ગુજરાતમાં આવનારા દિવસોમાં જે વિદેશમાં વસતા ગુજરાતીઓ છે તેઓ શું ઈચ્છી રહ્યા છે, તેમની શું પરિકલ્પના છે ગુજરાતને લઈને, તે વિશે વાત કરી. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહના સંબોધનથી ગઈકાલે આ કાર્યક્રમની શરૂઆત થઈ. પહેલો દિવસ ઉત્સાહ એટલો અને તેમાં અમિત શાહના સંબોધન સાથે કાર્યક્રમની શરૂઆત, જેના કારણે કહી શકાય કે કાર્યક્રમમાં ચાર ચાંદ લાગ્યા. તેઓએ પણ વિદેશથી આવેલા ગુજરાતીઓની સરાહના કરી, તેમની કામગીરીને બિરદાવી અને સતત તેઓ ગુજરાત માટે કઈ રીતે કર્તવ્યનિષ્ઠ બનીને કામગીરી કરી રહ્યા છે તે વિશે પણ અમિત શાહે પોતાના વિચારો વ્યક્ત કર્યા. ત્યારબાદ કેન્દ્રીય રાજ્યમંત્રી મીનાક્ષી લેખી કે જેઓએ વિદેશમાં વસતા ભારતીયોની ચિંતા કરી અને તેનો પણ આ મંચ સજ્જો હતો, જેના પર જ્યારે ચર્ચા થઈ કે કઈ રીતે દેશની બહાર વસતા ભારતીયોની ગુજરાતને લઈને, દેશને લઈને તેમની કામગીરી છે તેની પણ વાત કરી. વિષય ગ્લોબલ છે એટલે ગ્લોબલ વિષયો પર પણ ચર્ચા થઈ. પછી એ બિઝનેસ ટાઇકૂન્સ હોય કે પછી એવા ઇન્ફ્લુએન્સર્સ કે જેને જોઈને, જેને સાંભળીને, જેમને સમજીને આજનો યુવા પણ એક અલગ જ દિશામાં ખેડાણ કરવા માટે તત્પર બન્યો છે. મનોરંજન જગત હોય કે ખેલ જગત, તમામ ક્ષેત્રોના મહાનુભાવો સાથે આપણે ગુજરાતના પરિપ્રેક્ષ્યમાં ચર્ચા કરી, વાતચીત કરી અને આજનો બીજો દિવસ પ્રવાસી ગુજરાતી પર્વ 2022નો, જેમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત. મહાનુભાવો પણ મંચ પર હાજર છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લઈએ. તો નવી ઉર્જા સાથે આજના દિવસની શરૂઆત કરીએ. સારી વાત એ લાગી રહી છે, તમારા સૌના ચહેરા ખીલેલા છે અને ગઈકાલે જે અટાર હતો એમાં આજે ગુજરાતીપણું ક્યાંક છલકી રહ્યું છે. સરસ મજાના અટારમાં, આપ ગુજરાતી અટારમાં, ઇન્ડિયન અટારમાં મોજૂદ છો. એ પણ લાગી રહ્યું છે કે ગઈકાલનો જે રંગ છે હવે ધીમે ધીમે તમારા ઉપર વતનનો રંગ ચડી રહ્યો છે. ખૂબ સારી વાત છે જી. તો શરૂઆત કરીએ. જય જય ગરવી ગુજરાત આપ સૌને. આજે બીજો દિવસ છે. અદાણી પ્રેઝન્ટ પ્રવાસી ગુજરાતી પર્વ 2022 પાવર્ડ બાય MEIL, ઇનિશિયેટિવ બાય આઈના એન્ડ TV9. તો શરૂઆત કરીએ આજના કાર્યક્રમની. સૌથી પહેલા મંચ પર આમંત્રિત કરીશું મહેમાનોને. આપણી સાથે મંચ પર હાજર છે TV9 ગુજરાતીના ચેનલ હેડ કલ્પકભાઈ કેકરે, આ સાથે ભાજપ અધ્યક્ષ CR પાટીલ સાહેબ, આઈનામાંથી પ્રફુલ્લભાઈ નાયક આપણી સાથે છે. એ ઉપરાંત ચિરાગભાઈ, મને નિમંત્રિત કરતા આનંદ થાય છે. આફ્રિકાના ઉદ્યોગપતિ શ્રી મહેશભાઈ ચંદરિયા, મહેશભાઈને મંચ પર બિરાજમાન થવા માટે વિનંતી છે. મસ્કત ફાર્મસીના ફાઉન્ડર શ્રી દિલીપભાઈ મહેતાને મંચ પર પધારવા માટે સાદર વિનંતી છે. અને કોટક મ્યુચ્યુઅલ ફંડના શ્રી નિલેશભાઈ શાહ, એમના MD શ્રી નિલેશભાઈ શાહને પણ મંચ પર પધારવા માટે સાદર વિનંતી કરીએ. તમામ મહેમાનોને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. TV9 ગુજરાતીના હોલ ટીમ ડિરેક્ટર શ્રી હેમંત શર્માને પણ હું આમંત્રિત કરીશ, સ્ટેજ ઉપર આવે. હેમંત શર્મા સાહેબ. પ્રવાસી ગુજરાતી પર્વ. ગુજરાતીઓ હંમેશા પ્રવાસી રહ્યા છે. જ્યાં પણ હોય, બેઠા હોય એક જગ્યાએ તો પણ એ મનથી વિશ્વભરમાં પ્રવાસ કરતા હોય. અને એવા ગુજરાતીઓનું આ પર્વ છે અને આજે આપણા સૌ માટે આ આનંદનો અવસર છે કે ગુજરાતના નવસારીના સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપાના લોકપ્રિય અધ્યક્ષ માનનીય શ્રી CR પાટીલજી આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. ફરી એકવાર તાળીઓના નાદ ધ્વનિથી માનનીય શ્રી CR પાટીલ સરનું આપણે સ્વાગત કરીએ અને હવે એમને વિનંતી કરીએ દીપ પ્રાગટ્ય માટે. આજના આ બીજા દિવસના આઈના અને TV9 નેટવર્કના આજનો એ 2 દિવસનો ઉપક્રમ, બીજા દિવસનો શુભારંભ માનનીય શ્રી CR પાટીલ સરના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય. અન્ય તમામ મહેમાનો પણ દીપ પ્રાગટ્યમાં સાથે જોડાશે. વિશ્વભરના ગુજરાતીઓ આજે અહીં ઉપસ્થિત છે, એમના પ્રતિનિધિઓ ઉપસ્થિત છે. ભારતના જુદા જુદા રાજ્યોના પ્રતિનિધિઓ અહીં ઉપસ્થિત છે. સમાજ જીવનના જુદા જુદા જે વિભાગો જેમ કે વ્યાપાર, ઉદ્યોગ, સિનેમા, રાજકારણ,
સમાજ, સેવા, આ ધર્મ ક્ષેત્ર, અધ્યાત્મ ક્ષેત્ર, એ બધાનું કેવું અદ્ભુત ચિરાગભાઈ બિલકુલ. એક આ જોડાણ છે પ્રવાસી ગુજરાતી પર્વમાં, અને એના બીજા દિવસે મંગલ શુભારંભ થઈ રહ્યો છે. જી, શરણાઈના મીઠા સૂર, સંગીતના મીઠા સૂર, પંખીઓનો કલરવ, આ બધું જ આનંદ સાથે આપણા શુભારંભ સાથે જોડાયેલું છે. અને ગુજરાત એક એવું રાજ્ય છે જ્યાં રોજે રોજ નવી સિદ્ધિઓના એક સર્જન થતા હોય છે. ગુજરાતી કોઈ પણ દેશમાં હોય, વિશ્વમાં હોય, રોજ એક નવી સિદ્ધિ તે પ્રાપ્ત કરતો હોય છે. તો આ તમામ સિદ્ધિઓને આપણે આવકારીએ, અને એની સાથે સાથે જ હવે જે વક્તા છે એમને નિમંત્રિત કરવા હું જઈ રહ્યો છું આજના કાર્યક્રમમાં. બિલકુલ. તો એ વક્તા છે આજના આપણા શ્રી નિલેશભાઈ શાહ. નિલેશભાઈ શાહને સાદર વિનંતી કરીશું. એસેટ મેનેજમેન્ટ અને મ્યુચ્યુઅલ ફંડ ક્ષેત્રે દરેક માણસની પાસે ધન તો હોય, પણ એ ધનની સાથે સાથે સંપત્તિમાં એ નિલેશભાઈના પહેલા આપણે આપણા આજના કાર્યક્રમના કી નોટ સ્પીકર, કારણ કે એમની વ્યસ્તતા છે અન્ય કાર્યક્રમોમાં, માત્ર એક નાનકડી સંગઠનની વાત મૂકી અને પાટીલ સાહેબને મારે નિમંત્રણ આપવું છે. 1901માં અમેરિકાના બિઝનેસમેન એન્ડ્રયુ કાર્નેગીએ કહ્યું હતું કે અમારું બધું જ લઈ જાઓ, અમારું સંગઠન જો અમારી પાસે હશે ને તો અમે સ્વયંમાંથી ફરી વિકાસમાં ગુજરાત કેવી રીતે આગળ વધે, આ સંગઠનનો આખો વિચાર જેમણે રજૂ કર્યો અને લોકપ્રિયતા સાથે સૌએ ઝીલ્યો, એવા માનનીય અધ્યક્ષ શ્રી CR પાટીલ સાહેબને આપણે સાદર વિનંતી કરીએ કે સર, આજના આ દિવસે આપનું પ્રાસંગિક આપ ઉદ્બોધન કરશો. માનનીય શ્રી CR પાટીલ સાહેબ. જેટલા લખ્યા એટલા આપી દે ને, વાંધો ને ભાઈ, જનરલ કહી દઈશ. કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત આદરણીય શ્રી હેમંતજી શર્માજી, આદરણીય શ્રી કલ્પકભાઈ, શ્રી પ્રફુલભાઈ નાયક, શ્રી નિલેશભાઈ શાહ, શ્રી દિલીપભાઈ મહેતા, ખૂબ મોટી સંખ્યામાં અહીં પધારેલા અલગ અલગ દેશોમાંથી 20 જેટલા દેશોમાંથી અહીં આવેલા પ્રતિનિધિઓ, સૌ ભાઈઓ અને બહેનો. આમ તો ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે આપ સૌને ભોજન પર જ્યારે નિમંત્રિત કરવાનો કાર્યક્રમ પરમ દિવસે રાત્રે એમાં નક્કી થયો, પરંતુ મારો એ કાર્યક્રમ એક દિવસ લેટ કરીને ફરીથી લેટ કરવો મુશ્કેલ હતો, એટલા માટે હું પહોંચી નહીં શક્યો. પરંતુ આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ એ પોતે પોતાના પ્રવાસમાંથી સીધા એ આપની સાથે જોડાઈ શક્યા, પરંતુ હું એમાં જોડાઈ નહીં શક્યો. એના માટે આપ સૌની માફી માંગુ છું. આપ સૌ વિદેશ ગયા, વિદેશમાં તમારે ટેલેન્ટનો ઉપયોગ કરીને એ દેશોમાં એને સમૃદ્ધ કરવામાં ગુજરાતીઓનો પણ ખૂબ મોટો ફાળો રહ્યો છે. ટેલેન્ટ તો છે જ, પણ સાથે સાથે સાહસવૃત્તિ પણ જે છે એ સાહસવૃત્તિને કારણે
પરિણામ પણ એમાંથી મળતા થયા છે અને એટલા જ માટે આખા વિશ્વમાં ગુજરાતીઓની એક જે વિશિષ્ટ ઓળખ ઊભી થઈ એમાં આપ સૌનો ખૂબ મોટું યોગદાન રહ્યું છે. એના માટે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ સાથે પરમ દિવસની મિટિંગમાં જ્યારે અમે આ કાર્યક્રમ માટેની વાત કરી ત્યારે એમણે કહ્યું કે આજે વિદેશમાં વસતા એનઆરઆઈ એમની દેશ પ્રત્યે એક વિશિષ્ટ પ્રકારની લાગણી છે અને લાગણીની સાથે સાથે એ પોતે કોઈક જવાબદારી લેવા માંગતા હોય છે. આખા દેશમાંથી ઘણા બધા એનઆરઆઈ અલગ અલગ રાજ્યોના વિદેશમાં છે, પરંતુ ગુજરાતી સમુદાય એવો છે કે સતત એ દેશમાં અને વિશેષ કરીને ગુજરાત સાથે સંપર્ક રાખે છે અને ગુજરાતમાં કંઈક ખરું થાય કંઈક ખોટું થાય એની નોંધ પણ લે છે અને આદરણીય મોદી સાહેબને પત્ર લખીને પણ કદાચ કંઈક ખોટું થતું હોય તો ધ્યાને મૂકે છે. એવા સતત નિર્દેશ એ આપના તરફથી મળતા હોય છે. એની પાછળ આપની ગુજરાત પ્રત્યેની લાગણી એમાં ડોકાય છે અને આ લાગણી અને આ કાળજી તમે જે લો છો એના માટે પણ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં અને ત્યાર પછી દેશમાં અને વિશ્વમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા પછી મોદી સાહેબને એક વૈશ્વિક નેતા તરીકે આપણે જોતા હોઈએ છીએ. એ ભલે ઇલેક્શન લડવા માટે બહાર ન જઈ શકે, પરંતુ વિશ્વના જે ટોચના નેતાઓમાં એમની જે ગણતરી થાય છે, જે રીતે એનું સન્માન મળે છે, એના કારણે આપણા સૌનું પણ સન્માન વધે છે, આપણી અનુકૂળતા પણ એના કારણે વધે છે. જ્યારે ગુજરાતમાં માન્ય શ્રી મોદી સાહેબ મુખ્યમંત્રી બન્યા અને દર દિવાળીમાં જ્યારે ગુજરાતીઓ દિવાળીના દિવસોમાં ફરવા માટે અલગ અલગ રાજ્યોમાં જાય, એમના અનુભવ જ્યારે મોદી સાહેબ પૂછતા ત્યારે કહેતા કે જો કોઈ વાળંદને ત્યાં ગયા હોય અને સેવિંગ કરાવતા હોય અને કોઈ ફોન આવે અને જો ગુજરાતીમાં જવાબ આપે તો વાણંદ તરફ એની સામે આવી જાય કે આપ નરેન્દ્ર મોદી કે ગુજરાત સે હો. એની આંખમાં એક પ્રકારની ચમક આવી જાય. એ તો પૈસા લેવા માટે પણ આનાકાની કરે. આ ભાવ, આ પ્રેમ જે લોકોના મનમાં ગુજરાતીઓ માટે ઊભો કર્યો, એમાં નરેન્દ્ર મોદી સાહેબનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. જ્યારે એક સમય હતો કે ઇન્ડિયન્સ માટે બહુ સારી લાગણી નહોતી, અથવા તો એમ કહી શકાય કે એક નેગેટિવિટી પણ હતી, ત્યારે પણ ગુજરાતી જ્યાં પણ હોય ત્યારે એના માટે વિશિષ્ટ લાગણી એ સતત પહેલાંથી પણ રહ્યું છે. પરંતુ એને એક ઢાંચામાં ઢાળીને આ તાકાતનું પ્રદર્શન જો કોઈએ કર્યું હોય તો એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. મેડિસન સ્ક્વેર ગાર્ડનના કાર્યક્રમમાં હું ત્યારે પણ હાજર હતો અને હ્યુસ્ટનના કાર્યક્રમમાં પણ હું લગભગ 3 વીક સુધી ત્યાં હ્યુસ્ટનમાં રહ્યો હતો. લોકો કોઈ હોટલ, કોઈ મોટલ, કોઈના ઘરમાં કોઈ વ્યવસ્થા રહી નહોતી અને વરસાદ તો હ્યુસ્ટનમાં એવો પડ્યો હતો કે એરપોર્ટ પર પણ 3-4 ફૂટ પાણી હતા. સાહેબને પણ ચિંતા હતી કે કેવી રીતે લેન્ડ થશે, કેવી રીતે આવશે, પરંતુ વ્યવસ્થા થઈ અને બીજા દિવસે સવારે અમે જોતા હતા કે બધી જ ગાડીઓનું રૂખ ફક્ત કાર્યક્રમના સ્થળ તરફ હતું. કોઈ પણ ગાડીઓ તમને સામેના રોડ પર દેખાતી નહોતી. બધી જ ગાડીઓ એક જ જગ્યાએ જતી હતી. એ પ્રકારનો માહોલ પણ આ દેશના વડાપ્રધાન માટે અમેરિકામાં એ આપણને જોવા મળ્યો હતો. એ જે પ્રેમ તમારો મળ્યો, તમારી તાકાત, તમારી ટેલેન્ટને કારણે અને મોદી સાહેબના પ્લાનિંગને કારણે એમના તાકાતને પ્રદર્શન કરવા માટેની જે એક રીત અજમાવી, એના કારણે અમેરિકાના પ્રમુખ પણ
એ કાર્યક્રમમાં હાજર રહ્યા. અને એની ચરમસીમા શું હતી કે આપણા દેશના વડાપ્રધાન ભાષણ કરતા હોય અને અમેરિકાના પ્રેસિડેન્ટ સામે ખુરશી પર નીચે બેઠા હોય અને બધા તાળી પાડે ત્યારે એમને ખબર પડે કે ના પડે પણ એ બી તાળી પાડતા હોય. આ પ્રકારનું દ્રશ્ય પહેલીવાર એ આપણને ત્યાં જોવા મળ્યું. એને કોઈ બીજી રીતે જોતા પણ હું એને ગુજરાતીઓની કે આપણા દેશની જે તાકાત વિદેશમાં વધી કે વિદેશમાં વસતા લોકોની વધી એના કારણે આ શક્ય બન્યું છે એવું માનું છું. ને એના માટે હું આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર માનું છું કે એમણે ગુજરાતીઓને ઓળખ વિદેશમાં વસતા લોકો માટે કરી. હું તો લોકસભામાં અલગ અલગ રાજ્યોના સાંસદો પણ ચૂંટાઈને આવે છે ત્યારે એ પૂછતા હોય છે કે ગુજરાત શું છે અને ગુજરાતી શું છે. ત્યારે મારે એમને વર્ણન કરીને કહેવું પડે કે તમારે ગુજરાત જોવું હોય, ગુજરાતને જાણવું હોય તો ગુજરાત આવવું પડે. અને ગુજરાતીને શું છે એની વ્યાખ્યા જાણવી હોય તો એની સાથે તમારે એક દિવસ રહેવું પડે. એની વાણી, એની વર્તન, એમાંથી જ તમને એની વિશિષ્ટતા દેખાઈ શકે. પણ શબ્દમાં વર્ણન કરવું હોય તો હું અમને કહેતો હતો કે એક લાઈનમાં હું કહી શકું કે હાથ લંબાવે તો આપવા માટે લંબાવે, માંગવા માટે ક્યારેય ન લંબાવે. એ ગુજરાતી છે. આ એની ઓળખ છે. ગુજરાતમાં અનેક સંકટો આવ્યા, ભૂકંપ આવ્યો, પૂર આવ્યા, ત્યારે બીજા રાજ્યો કે બીજા દેશોમાં કોઈ જગ્યાએથી મદદ આવેની રાહ જોતા હોય પણ ગુજરાતમાં ગુજરાતી અમેરિકા બેઠો હશે કે ગમે ત્યાં બેઠો હશે કે ગુજરાતનો ગુજરાતી પણ કોઈ મદદની રાહ જોયા વગર પોતાનાથી બનતી મદદ એ કરવાની શરૂઆત કરી દે છે. એને ઊભો કરવા માટે કોઈના મદદની જરૂર નથી પડતી. એ ગુજરાતી છે અને ગુજરાતના લોકોની માનસિકતા પણ છે. સ્વાભાવિકપણે લોકો આ વાતથી ટેવાયેલા નથી, પરંતુ ધીરે ધીરે આ જોઈ રહ્યા છે ત્યારે એક સમય એવો કહેતા હતા કે ગુજરાતી શું એટલે દાળ ભાત ખાય, ગુજરાતી શું તો કે વેપાર કરે. પરંતુ હવે દરેક ક્ષેત્રની અંદર ગુજરાતીઓએ પોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું છે. આપણે અમેરિકામાં પણ જોયું છે કે અનેક મહત્ત્વના સ્થાનો ઉપર ઇન્ડિયાના અને વિશેષ કરીને ગુજરાતના લોકો એ સ્થાન શોભાવે છે. એટલા એમની તાકાતની સાથે સાથે એને ટેલેન્ટને ત્યાંના લોકોએ ઓળખી છે. અનેક ક્ષેત્રની અંદર ગુજરાતીઓએ પોતાનું આગવું સ્થાન ઊભું કર્યું છે. ગુજરાતનો જ્યાં સૌથી વધુ સંખ્યા છે ત્યાંથી ચૂંટાયેલા અહીંયા એક મંત્રી એ પણ આપણી સામે અહીંયા બેઠા છે. એક કેની દેસાઈ પણ કોઈ જગ્યાએથી આવ્યા છે એવું મને હમણાં કહેતા હતા. તો એમને આવવું પડે તો આવવું જોઈએ એવું જે મનમાં એમની ભાવના આવે એ તાકાતના આધારે આવે. ક્યારેય કોઈ નબળા માણસ માટે કોઈને સિમ્પતિ હોઈ શકે, કોઈને મદદ કરી શકે, પરંતુ સન્માન ન મળી શકે. અને એટલા જ માટે ગુજરાતી ક્યારેય નબળો નથી, એના માટે ક્યારેય સિમ્પતિની જરૂર નથી. એની પાસેથી મદદની અપેક્ષા હોય છે. એટલા માટે જ્યારે આપણી સાથે લોકો રહેવાનો પ્રયત્ન કરે ત્યારે આપણે માનું કે આપણે સાચી દિશામાં જઈ રહ્યા છે. આપણી તાકાત પણ સંગઠિત થઈ રહી છે. ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી હું આપણે ચોક્કસ કહીશ કે આવનારા દિવસોમાં, આવનારા મહિનાઓમાં જ હવે તો ગુજરાતમાં વિધાનસભાનું ઇલેક્શન ડોક્યા લઈ રહ્યું છે. આપ સૌ વિદેશમાં છો, સોશિયલ મીડિયા ઉપર કે ટીવીના ચેનલ ઉપર કે પ્રિન્ટ મીડિયાના સમાચારોને કારણે આપના મનમાં ઘણીવાર દ્વિધા પણ થઈ હશે, ચિંતા પણ થતી હશે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના પ્રદેશના એક કાર્યકર્તા તરીકે મળેલી મને જવાબદારીના આધારે હું આપને ચોક્કસ કહીશ કે ચિંતા માટેનું કોઈ કારણ હું જોતો નથી. જેને જો નાની મોટી કોઈ ચિંતા હશે તો હવે જ્યારે આપ 2 મહિના અહીંયા રોકાવાના છો એ આપનો સહકાર, આપની તાકાત, આપની શુભેચ્છા, આપના આશીર્વાદ એના કારણે નાની મોટી ચિંતા પણ દૂર થઈ જવાની છે. અહીં
રાજકારણમાં દરેક જણને લડવાની, પોતાનો મુદ્દો મૂકવાની એનો એ અધિકાર છે, પરંતુ કોઈને ગેરમાર્ગે દોરવા અને પણ ગુજરાતમાં દોરવા એ શક્ય નથી, એ પણ હું આપને કહેવા માગું છું. મેં હમણાં પણ કહ્યું હતું કે ગુજરાતની વિશિષ્ટતા માટે કહ્યું કે હાથ લંબાવે તો આપવા માટે, માંગવા માટે નહીં લંબાવે. એવા રાજ્યમાં રહેતા લોકોની જે માનસિકતા છે એને મફતની ઓફરો કરીને કેટલાક લોકો લોભાવવાનો પ્રયત્ન કરે અને એના દ્વારા મત માંગવાનો પ્રયત્ન કરે. મારે આપ સૌના વતી એમને કહેવું છે કે તમે ખોટી જગ્યાએ આ પ્રયત્ન કરી રહ્યા છો, કેમ કે આપ નિષ્ફળ જવાનો છો. જેમણે અનેક રાજ્યોમાં કે જ્યાં ગુજરાત કરતાં ખૂબ ગરીબ લોકો પણ રહે છે ત્યાં પણ આવી લોભામણી ઓફર કર્યા પછી સફળ નથી થયા. એ આપણા દેશની માનસિકતા છે. કોરોનાનો સમય હતો કે મંદીનો સમય, એના પહેલાં પણ ક્યારે આપણા દેશને કે ગુજરાતના લોકોને તકલીફ નથી પડી, કેમ કે આપણને બચતની ટેવ છે. નાનામાં નાનું સામાન્ય ઘરમાં આપણે જઈએ તો કાનની બુટ્ટી કે નાકની નથનીથી માંડીને નાનું મોટું સોનું, કદાચ તોલો, 1.5 તોલો સોનું દરેક બહેનો પાસે હોય. અને 40-50 હજાર ત્યારે સોનાનો ભાવ હતો મંદી વખતે, એમાંથી પણ એને 70-80 હજાર રૂપિયા મળી જાય. એના ઘરનો જે ખર્ચો હોય એ 3-4 હજારનો ગણીએ તો ઓછામાં ઓછા એ 20 મહિના સુધી, એટલે કે 1.5 વર્ષથી વધુ સમય એ આ મંદીમાંથી બહાર નીકળે ત્યાં સુધી પોતાનો ઘર ચલાવી શકે એટલી બચત એણે ચોક્કસપણે કરી હોય છે. આપણા દેશમાં સૌથી વધુ જો રોકાણ, સેફ રોકાણ કોઈ ગણતું હોય તો એ સોનું છે. હમણાં નિલેશભાઈ તો માર્કેટના એક્સપર્ટ છે, એટલે એ તો માર્કેટમાં જ રોકાણ કરવાનું કહે છે. પરંતુ એમને એક વાતને કારણે મારા ઘરમાં મારી પત્નીએ સોનું ખરીદવાનું બંધ કરી દીધું છે. મારા માટે રાહત છે. એકવાર એ સુરત આવ્યા હતા, એમણે કહ્યું કે જો આપણે 1 વર્ષ સુધી સોનું બહારથી નહીં મંગાવીએ તો આપણે એફડીઆઈની જરૂર ના પડે. આવું જ કહ્યું હતું ને. બીજા કોઈ તો બહુ કદાચ સંમત નહીં થયા હોય, પણ મારી પત્નીને હું ઠસાવીને મારો ખર્ચો અટકાવી શક્યો છું કે નિલેશભાઈ ના પાડે છે કે સોનું નહીં ખરીદવું જોઈએ. તો આ જે વાત છે એ બચતની જે ટેવ છે, આ ટેવને કારણે પણ આપણે સતત આવી મહામંદીમાંથી પણ બહાર આવી શકતા હોઈએ છીએ. કે ઘણા બધા ભૂકંપ જેવો ભૂકંપ એ આપણને હલાવી નથી શકતો. અને આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે હમણાં કચ્છમાં, કેમ કે ભૂકંપ પછી એ તરત આવ્યા હતા, 5-6 મહિના પછી આવ્યા, એમણે જવાબદારી સંભાળ્યા પછી 26મી જાન્યુઆરી સુધીમાં કેટલા કામ પૂરા થાય સરકાર દ્વારા, એનજીઓ દ્વારા, એના માટે એમણે એક આખો પ્લાન કર્યો. એમણે કહ્યું હતું કે જ્યારે 1 વર્ષ પૂરું થશે તે દિવસે આખા દેશમાંથી અને વિશ્વમાંથી પણ પત્રકારો આવશે, ત્યારે આપણને બતાવવું છે કે ગુજરાતમાં ભૂકંપમાં જે કચ્છને નુકસાન થયું છે, કચ્છનું નુકસાન અમે ભરપાઈ કર્યું છે. અને કદાચ કચ્છ જે હતું એના કરતાં વધુ સુંદર, વધુ સુવિધાવાળું બન્યું છે. પરંતુ હમણાં 1 મહિના પહેલાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ભુજમાં એક સ્મૃતિવન બનાવ્યું છે. આપ અહીં આવ્યા છો ત્યારે મારે આપને પણ વિનંતી છે કે આપ તો જોવાલાયક ઘણા બધા સ્થળો થયા છે. આપ તો કેવડિયા પણ જઈ રહ્યા છો. સરદાર વલ્લભભાઈ પટેલની એમની પ્રતિષ્ઠાને અનુરૂપ જે પ્રતિમા મોદી સાહેબે બનાવી છે એ પણ આપણે જોઈ હશે. પરંતુ ભૂકંપગ્રસ્ત ભુજ કે કચ્છને, એમાં જે 10,000થી વધુ લોકો મૃત્યુ પામ્યા હતા, એમની યાદમાં એક સ્મૃતિવન મોદી સાહેબે અહીંયા ખુલ્લું મૂક્યું છે. અને એમણે કહ્યું કે જ્યારે અમેરિકા પર હુમલો થયો ને ત્યાં પછી એ ટ્વિન્સ ટાવર તૂટ્યા પછી ત્યાં જે ઝીરો ગ્રાઉન્ડ ઉપર જે ત્યાં એક સ્મૃતિ માટે ત્યાં જે કામ થયું છે, ત્યાં જે એ જ રીતે જાપાનમાં જે હિરોશીમા પર બોમ્બ પછી એની યાદમાં ત્યાં જે ડેવલપમેન્ટ થયું છે
એવું જ કદાચ એના કરતાં પણ સારું કુદરતી આફત ભૂકંપ પછી એ સ્મૃતિવનમાં કે શું હતું ભૂકંપ, એના પહેલાંનું કચ્છ શું હતું, એના પછીનું શું છે, અને એ 10,000 લોકોના જે મૃત્યુ થયા હતા એમના માટે પણ એક એક વૃક્ષ ત્યાં રોપવા માટે એમના પરિવારજનોને એમણે આહ્વાન કર્યું, અને એના કારણે જે ત્યાં એને શબ્દોમાં ન વર્ણવી શકાય એ પ્રકારનું આ સ્મૃતિવન ત્યાં બનાવ્યું છે. આપના આ કાર્યક્રમમાં પ્રવાસ દરમિયાન આપ ચોક્કસ આ સ્મૃતિવનની પણ ભેટ લેજો, મુલાકાત કરજો, એ મારી આપ સૌને વિનંતી પણ છે. કે હવે આપણા દેશમાં અમેરિકા કે હિરોશીમામાં જે આપણે જોયું હોય એવું કલ્પના આપણે નથી કરતા કે આપણા દેશમાં થઈ શકે, પરંતુ હવે થઈ રહ્યું છે એ આપને જોવા માટે પણ મારી એટલા માટે વિનંતી છે. મોદી સાહેબ કહેતા હોય છે કે કોઈ એ વ્યક્તિ ગુજરાતમાં પ્રવાસ માટે આવે અને 2-4-5 દિવસમાં ફરીને જતો રહે તો એ આખું ગુજરાત ક્યારેય જોઈ ન શકે. હવે એને ગુજરાત જોવું હોય તો ઓછામાં ઓછા 15 દિવસ ગુજરાતમાં રહેવું પડે, અને રોજે રોજે ફરે તો જે ગુજરાતમાં થયેલા વિકાસને જોઈ શકે એ પ્રકારના પર્યટનની વ્યવસ્થા એ નરેન્દ્ર મોદી સાહેબે ગુજરાતમાં વિકસાવ્યું છે. પર્યટન એક ઇન્ડસ્ટ્રી છે, એના કારણે અનેક રોજગારી મળે છે. એમાં જે વિવિધતા આપણે જોઈ છે કે દાંડી કૂચ આપણે ઇતિહાસમાં ભણ્યા આપણા ભણતી વખતે, પરંતુ એ દાંડી યાત્રાને આપણને મીઠાનો સત્યાગ્રહથી વધુ કશું યાદ નથી. પરંતુ મહાત્મા ગાંધીજી સાથે બીજા 79 લોકો એટલે કુલ 80 લોકો આ સત્યાગ્રહમાં એ જે નીકળ્યા હતા એ તમામની પ્રતિમાઓ 6 ફૂટની પ્રતિમાઓ એ ત્યાં દાંડીમાં હમણાં મૂકવામાં આવી છે. 6 લાખ લીટરનો તળાવ, અને તળાવમાં પાણી ન ખૂટે એના માટે તળાવની જે અંડરગ્રાઉન્ડ 4 લાખ લીટરના પાણીની ટેન્ક બનાવવામાં આવી છે. એમાં 120 ફૂટ ઉપર 2 પાઇપ મૂકવામાં આવ્યા છે. બંને પાઇપ એકબીજાને અડતા નથી, બંને ક્રોસ છે. પણ આપણા એન્જિનિયરોએ જે સિદ્ધિ હાંસલ કરી છે કે કોઈ પણ જાતના ટેકા વગર 120 ફૂટ સુધી, અને એ પણ ક્રોસ મૂકીને એમણે એ પાઇપમાં જે જ્યોત જલાવી છે એ નરેન્દ્ર મોદી સાહેબે જ્યોત ત્યાં શરૂ કરી છે. નરેન્દ્ર મોદી સાહેબે ગાંધીજીના જીવન દરમિયાન બનેલા ઐતિહાસિક પ્રસંગોને ત્યાં એક પથ્થર ઉપર અલગ અલગ જગ્યાએ એ મૂકતા ગયા છે. એ પણ એક જોવાલાયક સ્થળ છે. લગભગ 150 કરોડના ખર્ચે મોદી સાહેબે જ્યારે એને વિકસાવ્યું ત્યારે અમને પણ કલ્પના નહોતી કે આમાં શું બનાવશે. મારા મતશ્રેષ્ઠનો વિચાર હતો. રોજ 4-5 હજાર લોકો આવવા માંડ્યા. પછી શનિ રવિમાં લગભગ 25,000 લોકો એ સ્થળની મુલાકાત લે છે. ગાંધીજીને જાણવું હશે ને તો એકવાર દાંડી પણ જવું જોઈએ એવી મારી આપ સૌને વિનંતી છે. હવે તો ત્યાં તમને મીઠાની બોટલ પણ ત્યાં જ મીઠું બની જાય તમારી આંખ સામે, એમાંથી આટલી બોટલ કે દાંડીનું મીઠું એ તમે યાદમાં લઈ જાઓ એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબે કરી છે. તમે અંબાજી હમણાં નહીં હશો, કદાચ પહેલાં દર્શન કર્યા હશે. તમે હમણાં જુઓ અંબાજી જે રીતે એમણે મંદિરને ડેવલપ કર્યું, આજુબાજુના સ્થળો, અને અંબાજીને આરતીની શરૂઆત કરી છે. અને ત્યાં પણ પ્રસાદ એની ગુણવત્તા કેવી હોય એની પર એમણે ખૂબ ધ્યાન આપીને એમણે અંબાજીને પણ ડેવલપ કર્યું છે. સોમનાથના મંદિરને તમે જોયું જ હશે, ન જોયું તો એકવાર ફરી જોવા જોઈએ. તમને દર વખતે કંઈક નવું ત્યાં તમને જોવા મળશે. એ પ્રકારનો આકાર એ સોમનાથ લઈ રહ્યું છે. સોમનાથ તૂટ્યા પછી સરદાર વલ્લભભાઈ પટેલે એમનો જીર્ણોદ્ધાર શરૂ કર્યો અને કર્યો હતો, પરંતુ એને સુવિધાથી લેસ અને પૂર્ણ સોળથી મળવા માટેનો જે પ્રયત્ન મોદી સાહેબે શરૂ કર્યો, લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ત્યાં સોનું આપ્યું. અમે કહો તેમ નિલેશભાઈ ભલે બહારથી લાવ્યા પણ મંદિરમાં આપ્યું, અને એ રીતે એમણે ત્યાં આખું સોનાથી સોમનાથ મંદિર જે પહેલાં સોનાથી મળેલું હતું એ ફરીથી એ પ્રયત્ન એમણે શરૂ કર્યો છે. આવા અનેક વિકાસના કામો અહીંયા થયા છે. પણ વિકાસની સાથે સાથે જ્યારે આફતો આવી, દાખલા તરીકે કોરોનાથી તમે પણ ગ્રસ્ત હતા,
તમે ત્રસ્ત હતા, તમે મજબૂર પણ હતા. તમારી ઈચ્છા હોય તો પણ તમે દેશમાં કોઈ મદદ કરી શકવાની સ્થિતિમાં નહોતો. સડક માર્ગ હોય કે દરિયાઈ માર્ગ હોય કે હવાઈ માર્ગ હોય, બધા જ દેશો સાથેના સંપર્કો બધા જ દેશોએ બંધ કર્યા હતા, લાંબો સમય બંધ કર્યા હતા. ત્યારે આપણા દેશની અંદર આ કોરોનામાં રસી ક્યારે આવશે, ક્યારે આપણે એમાંનો સામનો કરીશું, ક્યારે બચીશું, કેટલા લોકો એમાં મૃત્યુ પામશે, એની કલ્પના કરીએ તો ડરી જવાય એ પ્રકારનું વાતાવરણ હતું. ત્યારે મોદી સાહેબે આત્મનિર્ભર યોજના જેમણે પહેલાંથી જાહેર કરી હતી અને કોંગ્રેસ ઠેકડી ઉડાવતી હતી, એમણે આપણા દેશના વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા, એમના પર વિશ્વાસ કર્યો અને એક નહીં, બે નહીં, ત્રણ વેક્સિન આપણા દેશના વૈજ્ઞાનિકોએ બનાવી. એ બનાવ્યા પછી આખા દેશના તમામ લોકોને 216 કરોડથી વધુ લોકો સુધી આ વેક્સિન પહોંચે અને મફત પહોંચે એ સફળતાપૂર્વક પહોંચાડવાનો પ્રયત્ન પણ એમણે કર્યો. એમાં સફળ થયા. એ કદાચ આપણા દેશમાં નરેન્દ્ર મોદી સાહેબ જ કરી શકે. જો કદાચ આદિવાસી વિસ્તાર હોય કે ગરીબ વિસ્તારમાં કોઈ ઘરમાં 4-5 લોકો રહેતા હોય અને એમને જો વેક્સિન ન લઈ શકે કે ના ખરીદી શકે તો એ કોરોનાગ્રસ્ત થાય, એના કારણે કોરોના ફેલાતો રહે, એના કારણે મૃત્યુ થતા રહે. એટલા માટે દરેક લોકોને વેક્સિન મળવું જોઈએ. એટલે મફત આપવું હોય તો શું આપવું જોઈએ એ નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશ અને દુનિયાને બતાવ્યું કે વેક્સિન આપો, એમનો જીવ બચાવવો છે અને એટલા માટે એમને ફ્રીમાં વેક્સિન આપ્યું અને પહોંચાડ્યું. 100 વર્ષ પહેલાં જે મહામારી આવી હતી એ મહામારીમાં પણ લાખો લોકો મૃત્યુ પામ્યા હતા, પણ બીમારીને કારણે જે મૃત્યુ પામ્યા એના કરતાં સૌથી વધુ લોકો ભૂખમરાને કારણે મૃત્યુ પામ્યા હતા. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબની દીર્ઘદ્રષ્ટિ, એમની દૂરંદેશી હતી કે વેક્સિનથી લોકોને બચાવ્યા છે, પણ ભૂખમરાને કારણે પણ દેશમાં એક પણ મૃત્યુ નહીં થવું જોઈએ એવો એનો સંકલ્પ હતો. એમણે સરકારના તમામ ગોડાઉનો ખુલ્લા કર્યા. 80 કરોડ લોકોને છેલ્લા 2.5 વર્ષથી માથા દીઠ 5 કિલોથી વધુ અનાજ એ ફ્રીમાં આપી રહ્યા છે. કોઈ મૃત્યુની વાત તો બહુ દૂરની છે. એક ટંક પણ કોઈ ભૂખો સૂઈ ગયો હોય એવો બનાવ દેશમાં નથી બન્યો. એ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબને કારણે એ શક્ય બન્યું છે. હવે અનેક પ્રસંગે એમણે જે રીતે નિર્ણયો કર્યા દરેક ક્ષેત્રના લોકો માટે, એ આદિવાસી હોય, ખેડૂત હોય, યુવા હોય, મહિલા હોય, માછીમાર હોય, દરેક માટે યોજનાઓ બનાવી અને એમણે કલેક્ટરોને સૂચનાઓ આપી કે આ યોજનાઓ લાભાર્થીઓને 100% સુધી પહોંચવી જોઈએ. આ એમની પ્રતિબદ્ધતા હતી. તમે વચનો તો આપો પણ પૂર્ણ કોણ કરે? મેનિફેસ્ટોમાં આપેલા વચનો એ ઠાલા વચનો હોય છે એવું સામાન્ય રીતે આપણે માનતા થઈ ગયા હતા. તો મોદી સાહેબે જેટલા વચનો આપ્યા હતા એ દરેક વચનો, એ રામ મંદિર હોઈ શકે, 370ની કલમ હોઈ શકે, 35ની કલરત કરી હોય, આવા દરેક નિર્ણયો એમણે લઈને સાબિત કર્યું કે ભારતીય જનતા પાર્ટીના મેનિફેસ્ટોમાં જે આપેલા વચનો છે એના માટે પાર્ટી પ્રતિબદ્ધ છે. અને આ પ્રતિબદ્ધતા જો કોઈએ બતાવી એ નરેન્દ્ર મોદી સાહેબે બતાવી. એટલા માટે એમનામાં એક વિશ્વાસ ઊભો થયો. એમણે જે યોજનાઓ બનાવી કે મહિલાઓને પેન્શન, એ પેન્શનમાં કેટલીક ખામીઓ હતી. કોઈ બહેન વિધવા થાય, એ વિધવા થયા પછી 18 વર્ષ સુધી એનો દીકરો કે દીકરી એ ઉંમર ન થાય ત્યાં સુધી એને પેન્શન મળે, પણ દીકરો 18 વર્ષ તો થાય પછી એને નોકરી મળે કે ના મળે, એ ભણતો હોય છતાં એનું પેન્શન બંધ કરી દે. કદાચ દીકરો એની માને એની કાળજી ના રાખે તો પણ મુશ્કેલી થાય. તમે ગુજરાતની અંદર 1000થી વધારીને 1250 રૂપિયા પેન્શન તો કર્યું, સાથે સાથે આજે વય મર્યાદા હતી કે દીકરો 18 વર્ષનો થાય પછી પેન્શન બંધ થતું. હવે આજીવન આ બહેનોને પેન્શન મળે એવી વ્યવસ્થા એ ગુજરાતમાં આદરણીય મોદી સાહેબ અને ગુજરાત સરકારે, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એમના આગલા મુખ્યમંત્રીઓ હતા, શ્રીમતી આનંદીબેન હતા, વિજયભાઈ હતા, એમણે બધાએ
આવા નિર્ણયો કર્યા, એના કારણે લોકોને એમાં ફાયદો થયો. હમણાં એમને જે 100% દરેક જિલ્લામાં વિધવા બહેનોને પેન્શન મળવું જ જોઈએ, એમને 100 એવા કાર્યક્રમો કરવા માટે કહ્યું. અને ભરૂચના કલેક્ટર તરફથી પહેલો કાર્યક્રમ જ્યારે પૂરો કર્યો, એમણે કહ્યું કે 31 માર્ચ સુધીમાં તમામ વિધવા બહેનોને અમે પેન્શન આપ્યું છે. ત્યારે એમણે વર્ચ્યુઅલ મિટિંગમાં લગભગ 25-30 હજાર બહેનોને ભેગી કરીને સાહેબે સંબોધન કર્યું હતું. એવી દરેક યોજનાઓને ફક્ત જાહેરાત એક લાભાર્થી સુધી પહોંચવું જોઈએ, એના માટે પ્રયત્ન કર્યા. એની જે રીત છે એ પણ સમજવા જેવી છે. આપણે ખેડૂતોને ગુજરાતમાં અને જગતનો તાત કહીએ છીએ. સામાન્ય રીતે એને સન્માન આપણે રીતે આપતા હોઈએ છીએ, પણ આ જગતનો તાત ધીમે ધીમે બિચારો થઈ ગયો છે. એની જે વ્યથા છે એ મોદી સાહેબે સમજી કે જ્યારે એક નાનો ખેડૂત એને ખેતર તૈયાર કરવું છે અને બિયારણ જોઈએ છે, એ સમયે એના ખાતામાં 2000 રૂપિયા આવી જાય છે. એને ખાતર નાખવું છે તે સમયે એના એકાઉન્ટમાં 2000 રૂપિયા જમા થઈ જાય છે. અને લણણી કરવી છે કે નિંદણ ટૂંપણ કરવું છે, ત્યારે બીજા 2000 એટલે કે વર્ષમાં 6000 એના ખાતામાં સમયસર જમા થઈ જાય છે. પણ આ યોજનાનું મહત્ત્વ શું છે? એક તો પહેલું મહત્ત્વ છે કે જેને આપણે આ દેશનો તાત કહીએ છીએ, એનું સન્માન એવી રીતે આપ્યું મોદી સાહેબે કે એણે કોઈ અરજી કરવાની જરૂર નહીં. મહેરબાન સાહેબ શ્રી, મારી વિનંતી છે, લાચારીનો પત્ર એને લખવાની જરૂર નહીં. કોઈ પણ જાતના અરજી વગર સીધા એના ખાતામાં આ મદદ એને જમા થઈ જાય, એ પ્રકારનું સન્માન મોદી સાહેબે એને આપ્યું છે. આ કોઈ નાની સૂની વાત નથી. આમાં કોઈ વચેટીઓ ન આવે, કોઈ વચેટીઓમાંથી ભાગ ન લઈ જાય, એ પ્રકારની વ્યવસ્થા મોદી સાહેબે કરી. કરપ્શનને રોકવા માટે ટેકનોલોજીનો ઉપયોગ એ જો કોઈએ કર્યો તો એ મોદી સાહેબે કર્યો. અને એ કારણે આપણા દેશમાં કામ સમયસર થતું નથી. ભ્રષ્ટાચાર છે એ પ્રકારની જે બૂમો પડતી હતી એ ધીમે ધીમે ઓછી થઈ, લોકોને વિશ્વાસ થવા માંડ્યો છે. 100% ભ્રષ્ટાચાર બંધ થયો એવું તો દાવો આજે ન કરી શકીએ, પરંતુ ચોક્કસ જે કનડગત હતી એ બંધ કરવા માટે ટેકનોલોજીનો ઉપયોગ થયો, એના કારણે ભ્રષ્ટાચાર પણ ઓછો થયો છે. અને હું માનું છું કે મોદી સાહેબ જે રીતે કામ કરી રહ્યા છે એની પર 100% અંકુશ લાવવાનો એમનો જે પ્રયત્ન છે એ આવનારા દિવસોમાં એ સફળ થશે એવો મને વિશ્વાસ છે. આપ સૌ તો વિદેશોમાં ભ્રષ્ટાચાર નથી એના કારણે આપણા દેશની જે તુલના કરતા હોય છે ત્યારે તમે દુઃખી થતા હો છો, પણ એ દિવસ દૂર નથી કે તમારી કલ્પના, તમારી અપેક્ષા એ આવનારા દિવસોમાં ચોક્કસપણે પૂર્ણ થવાની છે. હું તો સમય તમારો મેં વધારે લઈ લીધો, પરંતુ હું આપને એક વિશ્વાસ અપાવવા માગું છું કે આવનારા ઇલેક્શનની અંદર અનેક લોકો આવ્યા છે. કોંગ્રેસ પણ ઊભો થવાનો પ્રયત્ન કરે છે, કાક ગોળીના સારી ઊભો થાય ને પછી ફસરાવી પડે છે, ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. પરંતુ ગુજરાતમાં આ વખતનું ઇલેક્શન એટલા માટે પણ મહત્વનું છે કે નરેન્દ્ર મોદી સાહેબના હાથ મજબૂત કરવા છે. આ એક ગુજરાતના મતદાર આ વાત સમજે છે, એ પણ સમજે છે કે પ્રાદેશિક પાર્ટીઓને મત આપવાથી શું નુકસાન થાય છે. અને દરેક પાર્ટી પ્રાદેશિક થઈ ગઈ છે. એક વખત કોંગ્રેસ એક નેશનલ પાર્ટી હતી, એ નેશનલ પાર્ટી આજે એક સીમિત થઈ ગઈ છે. રાજસ્થાનમાં એકમાત્ર એની પાસે સરકાર છે, એ ક્યારે તૂટી પડશે એમના પોતાના ભારથી એ નક્કી નથી. એનો મા, બેટી, દીકરોને જમાઈ આ 4 જણની પરિવારની પાર્ટી બની ગઈ છે. તમે દરેક પાર્ટીને જુઓ, મહારાષ્ટ્રમાં જાઓ તો શિવસેના, બાપ અને દીકરાની પાર્ટી. એનસીમાં જાઓ તો બાપ અને દીકરીની પાર્ટી. તમે બંગાળમાં જાઓ તો દીદી અને એના ભત્રીજાની પાર્ટી. તમે ઉત્તર પ્રદેશમાં જાઓ તો મુલાયમ અને અખિલેશની બાપ દીકરાની પાર્ટી. તમે માયાવતીને જુઓ તો માયાવતી અને ભત્રીજાની પાર્ટી. દરેક પાર્ટી તમે કોઈને પણ જુઓ, સાઉથમાં સ્ટાલિન હોય કે ઓરિસ્સામાં કોઈ પણ જગ્યાએ જુઓ તો એમના તો કોઈ વારસ જ નથી, એટલે પાર્ટી તૂટી જવાની અણી પર છે. અને દરેક જણ પોતાના રાજ્યનું એના પૂરતા મર્યાદિત થઈ ગયા છે.
અને પોતાના પરિવારના હિત સિવાય અમને કોઈ જોતું નથી. આ દેશ ઉપર કોઈ આફત આવી જાય તો એને બચાવવાની ક્ષમતા જો કોઈમાં હોય તો એ નરેન્દ્ર મોદી સાહેબના અધ્યક્ષતામાં ભારતીય જનતા પાર્ટીમાં છે. એ આખા એક સમય આખા દેશમાં 2 સીટ ભારતીય જનતા પાર્ટીને લોકસભા મળી હતી. આજે એનો આખો રાષ્ટ્રીય વ્યાપ એ નરેન્દ્ર મોદી સાહેબના આગેવાનીમાં એ વધ્યો છે. આખા દેશના લોકો ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ કરે છે. જે આપણા બધાની અપેક્ષાઓ હતી. એક સમય હતો મીડિયાના કલ્પકભાઈને બધા અહીંયા બેઠા છે. એક સમય એવો હતો કે રોજ સવારે છાપું જુઓ તો 8 કોલમમાં આતંકવાદીઓ આવ્યા, નિર્દોષ 25 લોકોને રેસી નાખ્યા, આતંકવાદીઓએ બોમ્બ ફોડ્યો, 50 લોકો નિર્દોષ મૃત્યુ પામ્યા. આવા સમાચાર રોજ વાંચતા હતા. આપણે વસ્વસો હતો, આપણે સમસમીને બેસી રહેતા હતા, આપણે કંઈ કરી શકતા નહોતા. સરકાર પાસે કોઈ અપેક્ષા નહોતી, કેમ કે કોંગ્રેસની ત્યારે સરકાર હતી. હું પોતે તે વખતે ડિફેન્સ કમિટીમાં હતો. આવા સમાચાર આવતા ત્યારે અમે કમિટીમાં પૂછતા અધિકારીઓને કે આમાં કેમ કંઈ પગલાં લેવાતા નથી. ત્યારે એમણે દબાતા અવાજે અધિકારી જવાબ ના આપી શકે, પરંતુ પછી અમને કહેતા કે સરકારનું કમિટમેન્ટ હોવું જોઈએ, એ નથી. ચાઇનાના સૈનિકો આપણા દેશમાં 100 કિલોમીટર અંદર ઘૂસી આવે, એમને બંદૂકની ગોળી કે બોમ્બ આપવો જોઈએ, એના બદલે સરકારમાંથી દિલ્હીથી સૂચના આવતી હતી કે એમને લાડુના પેકેટને ગુલાબજાંબુ આપો અને એમને જવા દો. એમને સેફ સ્પેસ પાછો આપતા હતા. કોઈ પણ જાતના ડર વગેરે આપણા હદમાં ઘૂસી આવતા હતા. હવે શું વાતાવરણ છે? 8 કોલમો ઉપર આતંકવાદીએ હુમલો કર્યો, સમાચાર હવે બંધ થઈ ગયા છે. જે આપણા અહીંયા આતંકવાદીઓ ઘૂસી આવતા હતા, આપણા સૈનિકોએ આતંકવાદીઓના અડ્ડા ઉપર પાકિસ્તાનમાં ઘૂસીને એમના અડ્ડાઓને સાફ કરી નાખ્યા. એ તાકાત નરેન્દ્ર મોદી સાહેબે બતાવી છે. ચાઇનાના સૈનિકો ઘૂસતા બંધ થઈ ગયા છે અને ઘૂસે ત્યારે એને રેસી નાખવાની તાકાત આપણા સૈનિકોએ વારંવાર બતાવી છે. હવે એવા સમાચાર નથી આવતા કે ચાઇનાના સૈનિકો 100 કિલોમીટર ઘૂસી આવે. એક સમય એવો થઈ ગયો હતો કે ચાઇના અને આપણા દેશનો યુદ્ધ થઈ જશે. બંને સેનાઓ ધીમે ધીમે સામસામે ગોઠવાઈ ગઈ હતી. લોકસભા ચાલુ થઈ. મારે સાહેબને મળવું હતું, પણ મને થયું કે આ વાતાવરણમાં સાહેબ ટેન્શનમાં હશે, આપણે ક્યાં મળવા જવું. એક દિવસ નહીં ગયો, બીજા દિવસે નહીં ગયો, ત્રીજા દિવસે હિંમત કરીને હું સાહેબને મળવા ગયો. તો સાહેબ તો નિરાંતે બેઠા હતા. મેં સાહેબને કહ્યું કે સાહેબ, હું તો 3 દિવસથી આપને મળવા માંગતો હતો, પરંતુ આ ચાઇના સાથેનો જે પ્રશ્ન ઊભો થયો છે એના કારણે આપ ટેન્શનમાં હશો, એના કારણે હું આપને મળવાનું ટાળતો હતો. પણ આપ તો અહીંયા જે નિરાંતે બેઠા છો, જાણે ચાઇના ઉપર આપણે વિજય પ્રાપ્ત કરીને બેઠા હોય એવી નિરાંતે બેઠા છો. સાહેબે તો કંઈ જવાબ નહીં આપ્યો, એમણે તો હસીને ટાળી દીધું. પણ બીજા ત્રીજા દિવસે આપણને જોવા મળ્યું કે ચાઇનાએ પોતે પોતાનો લશ્કર ધીમે ધીમે વિડ્રો કરી લીધો. આ તાકાત પણ નરેન્દ્ર મોદી સાહેબ પાસે છે. આખા વિશ્વના સમૃદ્ધ દેશો એ પણ ચાઇનાથી દૂર રહે છે. એમની પણ તાકાત નથી ચાઇનાને ચેલેન્જ કરવાની. નરેન્દ્ર મોદી સાહેબની તાકાત છે. આ તાકાત જો કોઈમાં હોય આજ દિન સુધીમાં એવા પહેલા વડાપ્રધાન એ આપણને મળ્યા છે. એમણે જે અશ્વમેઘ યજ્ઞનો એમનો અશ્વ ફરતો ફરતો ગુજરાતમાં આવ્યો છે. 1,18,00,000 પ્રાથમિક સદસ્ય ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં છે અને 82 લાખ જેટલા પેજ કમિટીના સદસ્યો જ્યારે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં છે. આપ સૌની શુભેચ્છા, આપ સૌનો આશીર્વાદ જ્યારે બધાની સાથે છે, આટલું મોટું લશ્કર જ્યારે આ અશ્વની રક્ષામાં હોય ત્યારે કોઈની તાકાત નથી કે અશ્વને રોકી શકે. એનો વિજય નિશ્ચિત છે. અશ્વને રોકવાની કોઈની તાકાત નથી. અને એટલા માટે આપને કહીશ કે 8મી ડિસેમ્બરે જે હિમાચલ પ્રદેશનું કાઉન્ટિંગ નક્કી થયું છે એ જ તારીખે ગુજરાતનું કાઉન્ટિંગ પણ ચોક્કસ નક્કી થશે. ત્યાર પછીના આખા ગુજરાતની જે વિજય યાત્રામાં આપ સૌ પધારો
એવું આમંત્રણ હું આપને આજથી આપી દઉં છું. આપ સૌએ મને ખૂબ સમય આપ્યો એ બદલ આપનો, પછી કલ્પકભાઈનો અહીં આવ્યા એમને બધાનો ખૂબ ખૂબ આભાર માનીને મારી વાતને વિરામ આપું છું. જય જય ગરી ગુજરાત, ભારત માતા કી. ધન્યવાદ, આભાર માનનીય શ્રી સી.આર. પાટીલજી. ઘણીવાર આપણને એમ થતું હોય કે એક લીડર છે, સફળ લીડર કેમ બને? માનનીય સી.આર. પાટીલનું પ્રવચન આપણે સાંભળ્યું તો આપણને એની અનુભૂતિ થઈ, કારણ કે એમાં સંકલ્પ, સરળતા, સાદગી, એમના સંકલ્પો, માનનીય પ્રધાનમંત્રીશ્રીનું જે વિઝન છે ગુજરાતમાં અને ભારતમાં, એ આખી એ વાત કરી. એની સાથે સાથે જ્યારે પ્રવાસી ગુજરાતી પર્વ છે તો ગુજરાતના પ્રવાસન સ્થળો, ધાર્મિક સ્થળોની પણ એમણે વાત વણી લીધી. આભાર માનનીય શ્રી સી.આર. પાટીલજી. અને હવે પ્રફુલ્લભાઈ નાયકને, ગુજરાત આયનાના જેઓ પ્રતિનિધિ છે એમને, અને શ્રી હેમંત શર્માજી, ડાયરેક્ટર, હોલ ટાઈમ ડાયરેક્ટર TV9, એમને વિનંતી કરું કે આપ બંને માનનીય શ્રી સી.આર. પાટીલજીનું સ્વાગત અને સન્માન કરશો, સ્મૃતિ ભેટ આપશો. આઈના અને TV9ની એક પહેલ, પ્રવાસી ગુજરાતી પર્વ, અદાણી પ્રેઝન્ટ્સ અને પાવર્ડ બાય MEIL. આખો એ 2 દિવસીય ગુજરાતી પ્રવાસી પર્વ છે, એનો આજે બીજો દિવસ છે મિત્રો. માનનીય શ્રી પાટીલ સાહેબને આજે એમના સ્વાભાવિક રીતે વ્યસ્ત કાર્યક્રમો છે, એમને આપણી વચ્ચેથી વિદાય લેવી છે. આપણે એમને માનભેર વિદાય આપીએ અને તાળીઓથી એમને વધાવીએ. એ દરમિયાન આપણે કાર્યક્રમમાં આગળ વધારીશું. ધન્યવાદ સર, આભાર, થેન્ક યુ. એમને વિનંતી કરી 2 મિનિટ માટે રોકાવા, કારણ કે સન્માન તરફ આપણે જઈ રહ્યા છીએ. વી હેવ એ સ્પેશિયલ ગેસ્ટ ટુડે ફ્રોમ હૈદરાબાદ, શ્રી આદરણીય શ્રી જગપતિ રાવજી. આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ જગપતિ રાવજી, promoter of the TV9 group network, to come over to the stage. જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ. TV9 ગ્રુપના પ્રમોટર શ્રી જગપતિ રાવજી આજે હૈદરાબાદથી છે. એમને આપણે મંચ પર અહીં નિમંત્રિત કર્યા અને હવે એમના જ વરદ હસ્તે અન્ય જે મહાનુભાવો આજના વક્તાઓ છે એમનું આપણે સ્વાગત અને સન્માન કરીશું. સર્વપ્રથમ जगपति राव जी से हम विनती करते हैं कि आप अपने वरद हस्तों से श्री महेश चंदरिया जी, उनका स्वागत और सम्मान करें. महेश चंदरिया લાર્જેસ્ટ પ્રાઇવેટ અને બિઝનેસ ગ્રુપ આફ્રિકામાં ધરાવે છે. શ્રી મહેશ ચંદરિયાજી આફ્રિકાથી આવ્યા છે, એમના સન્માનને આપણે તાળીઓથી વધાવી લઈએ. ચંદરિયા ગ્રુપના, ચંદરિયા ઇન્ડસ્ટ્રીઝ એમના વિકાસમાં બહુ જ મોટું એમનું વિઝન છે આફ્રિકામાં, અને આફ્રિકાની ગુજરાતી કમ્યુનિટીમાં હંમેશા તેઓ સતત સાથે રહ્યા છે. माननीय श्री जगपति राव जी के हाथों उनका स्वागत और सम्मान हो रहा है. इनके बाद हम माननीय श्री जगपति राव जी से विनती करते हैं कि आप मस्कत से पधारे हुए हमारे मेहमान श्री दिलीप मेहता, मस्कत फार्मेसी फाउंडर, 140 से ज़्यादा इनके आउटलेट है, तो उनका आप स्वागत और सम्मान करें. मस्कतनी सामाजिक, आर्थिक, धार्मिक તમામ ગતિવિધિઓમાં ગુજરાતીઓની અને મસ્કતની પ્રવૃત્તિઓમાં જેઓ સતત સાથે રહ્યા છે એમનું આ સ્વાગત અને સન્માન. और उनके बाद મસ્કતના ગુજરાતીઓ પણ અહીં ઘણા બધા છે, મસ્કત સાથે ગુજરાત જોડાયેલું છે. और उनके बाद मैं रिक्वेस्ट करता हूँ माननीय श्री जगपति के आप स्वागत करें श्री नीलेश शाह, कोटक म्यूचुअल फंड के मैनेजिंग डायरेक्टर, जिनका जिक्र अभी माननीय श्री सी.आर. पाटिल जी ने भी अपने प्रवचन में किया था. धन्यवाद माननीय श्री पाटिल जी और श्री जगपति राव जी. बाकी के मेहमान मंच पर रहेंगे, बाकीना તમામ મહેમાનો મંચ પર બિરાજમાન થશે. આપણે આગળના કાર્યક્રમમાં જઈશું.
હવે પછીના જે વક્તા છે આજે આપણી સાથે, સંપત્તિ, પૈસા, લક્ષ્મી, પછીથી મહાલક્ષ્મી થાય જો ડોનેશન કરીએ તો. આ લક્ષ્મી અને પૈસા રળવા કોને ના ગમે, પણ રળ્યા પછી એનું મેનેજમેન્ટ કરવું એ પણ બહુ મોટી દુવિધા હોય છે, કારણ કે ન હોય ત્યારેય પ્રશ્નો હોય છે, અને હોય તો એનું મેનેજમેન્ટ કેમ કરવું એના પણ પ્રશ્નો છે. સોનામાં રોકવા, સંપત્તિમાં રોકવા, કે પછી માત્ર ક્યાંક વ્યાજે આપવા, કે પછી મ્યુચ્યુઅલ ફંડમાં મૂકવા, બેંકમાં મૂકવા, એમાં પણ અનેક પ્રકારની સ્કીમ છે. આ બધામાં જે ગાઈડન્સ માત્ર સલાહ નથી આપતા, પણ એ સંપત્તિનું યોગ્ય રણનીતિ સાથે નિવેશ કરી આપે છે, કારણ કે આર્થિક મેનેજમેન્ટ એ રણનીતિ પણ છે. એવું નથી કે આપણા ઘરમાં આપણી પરિવારની મહિલાઓ જ માત્ર આર્થિક મોરચે રણનીતિકાર હોય છે. એ તો રણનીતિકાર એ જ છે કે જે જીતાડે છે, પણ એ રણનીતિકારને પણ જે પ્રેરિત કરે એવી એજન્સી આપણે ત્યાં જે એમાંની એક કોટક મહિન્દ્રા, અને કોટક મહિન્દ્રાના મ્યુચ્યુઅલ ફંડના એમડી, જેમણે બહુ જ પરિવારોને પોતાના સાચા માર્ગદર્શનથી ઉજાગર કર્યા છે આર્થિક રીતે, શ્રી નિલેશભાઈ શાહને સાદર વિનંતી છે આજના એમના ઉદ્બોધન માટે. માનનીય શ્રી નિલેશભાઈ શાહ. પ્રવાસી ભારત પર્વના નિમિત્તે અહીંયા આવેલા સૌ અતિથિજનો અને મંચ પર બિરાજમાન મહાનુભાવો, પૈસો કોને નથી ગમતો? આપણી સંસ્કૃતિમાં ઘણી વખત કહ્યું છે કે પૈસો હાથનો મેલ છે, પણ મને આ બાબતમાં અમેરિકન સંસ્કૃતિ ગમે છે કે મની ડઝન્ટ મેટર, but make sure that you have made enough money before you make such statement. આજની તારીખે રોકાણ કરવા માટે ભારત જેવો ઉમદા પ્રદેશ ક્યાંય પણ નથી. થોડા વખત પહેલાં હું ફાઇનાન્સ મિનિસ્ટર સાથે યુએસ આવેલો હતો, અને મને 5 મિનિટ મળતી હતી એમના પહેલાં ભારત વિશે કહેવા માટે. ત્યારે હું જે કહેતો હતો એ જ આજે તમારી સમક્ષ પ્રસ્તુત કરું છું. હોપફુલી એ તમને કન્વિન્સ કરી દેશે કે ભારતથી વધારે આગળ ઇન્વેસ્ટ કરવા માટે બીજા કોઈ દેશની જરૂર નથી. 2014માં ભારત દુનિયાનું 10th લાર્જેસ્ટ ઇકોનોમી હતું, આજે 5મું લાર્જેસ્ટ છે, અને હવે IMF કહે છે કે 2028 સુધીમાં આપણે 3જું લાર્જેસ્ટ બની જઈશું. 2014માં આપણો માર્કેટ શેર GDPમાં ગ્લોબલી 2.6% હતો, આજે 3.4% છે, અને જો વિશ્વ આ રીતે જ ચાલતું રહ્યું તો આપણે 2030 સુધીમાં 5-6% પર પહોંચી જઈશું. દુનિયા બીજાને ટોપી પહેરાવીને આગળ વધે છે, એક્સપોર્ટ કરીને આગળ વધે છે, આપણે લોકલ માર્કેટના દમ પર આગળ વધીએ છીએ. વિશ્વમાં જ્યારે લોકોને રોકાણ કરવું હોય તો 2014માં આપણને $2 આપતા હતા, આજે $7 મળે છે, અને 2030 સુધીમાં $10 થઈ જશે. ભારત 2014માં વિશ્વની 4થું લાર્જેસ્ટ સ્ટીલ મેન્યુફેક્ચરર હતું, આજે 2nd લાર્જેસ્ટ બની ગયું છે. વિશ્વના આપણે 7મા લાર્જેસ્ટ ઓટોમોબાઈલ મેન્યુફેક્ચરર હતા, આજે 4થા લાર્જેસ્ટ છીએ, અને 1.5 વર્ષમાં 3rd લાર્જેસ્ટ ઓટોમોબાઈલ મેન્યુફેક્ચર બની જઈશું. 2014માં આપણે વિશ્વના 12th લાર્જેસ્ટ મોબાઈલ હેન્ડસેટ મેન્યુફેક્ચરર હતા, આજે 2nd લાર્જેસ્ટ બની ગયા છીએ, અને થોડીક મહેનત કરીશું તો ચાઇનાને ઓવરટેક કરીને સૌથી મોટા બની જઈશું. જ્યારે હું US આવેલો હતો તો ન્યુયોર્ક ગ્રાન્ડ સેન્ટ્રલ સ્ટેશનમાં ગયેલો, ત્યાં એપલનો એક શોરૂમ છે, અને અહીંની જેમ બી ત્યાં બોક્સ ઉપર રાખે છે અને ફોન લોક એન્ડ કીમાં નીચે રાખે છે. ત્યાં જઈને જોયું તો એક બોક્સ ઉપર iPhone 13ના મેડ ઇન ઇન્ડિયા લખેલું, પછી જઈને બીજું બોક્સ જોયું, ત્રીજું જોયું,
એટલે દુકાનમાં જે સેલ્સ આસિસ્ટન્ટ હતી એ આવી કે ભાઈ તમને કંઈ મદદ જોઈએ છે? મેં કીધું નહીં બેન, કોઈ મદદ નથી જોતી. અહીંયા મેડ ઇન ઇન્ડિયાના બોક્સ જોઈને બહુ ખુશી મળે છે. છું પાક્કો ગુજરાતી, મફતમાં ખુશી મળતી હોય તો વધારે માણી લઉં છું. આજે ભારતમાં 2014માં 4 યુનિકોર્ન હતા સ્ટાર્ટઅપ, જેની વેલ્યુ $1 બિલિયન ઉપર હતી. આજે 110 યુનિકોર્ન થઈ ગયા છે. જ્યારે મેં કેરિયર ચાલુ કરેલી ત્યારે ભારતનો જીડીપી $300 બિલિયન હતો 1991માં. થોડું રાઉન્ડેડ ઓફ કરું છું. 2021માં 10 ગણો વધીને $3000 બિલિયન થયો. વચમાં કોવિડ આવી ગયું એટલે આપણી પ્રગતિમાં એક બાધા પડી. પણ અહીંથી જો સડસડાટ આગળ વધીએ અને કોવિડ જેવી મહામારી નહીં આવે તો નેક્સ્ટ 30 વર્ષમાં 3 ટ્રિલિયનના 30 ટ્રિલિયન થતાં કોઈ રોકી નહીં શકે. એ ટાઈમે જેટલો જીડીપી વધ્યો એટલું જ માર્કેટ કેપ વધ્યું છે. અને એટલું જ માર્કેટ કેપ 2021થી 2051માં વધશે એવું લાગે છે. આજે જ્યારે તમે ભારતની સ્ટોક માર્કેટનું રિટર્ન જુઓ છો ત્યારે આપણે છેલ્લા 8 વર્ષમાં દુનિયાની બીજી ઇમર્જિંગ માર્કેટ કરતાં 8 ગણું વધારે રિટર્ન ડોલરમાં આપ્યું છે. 8 ગણું વધારે રિટર્ન. છેલ્લા 12 વર્ષમાં જોઈએ તો લગભગ 4 ગણું વધારે રિટર્ન આપ્યું છે. અને છેલ્લા 20 વર્ષમાં જોઈએ તો લગભગ 1.5 રિટર્ન આપ્યું છે. ખાલી છેલ્લે એક વાક્ય તમને કહીશ જે ભારતમાં રોકાણ કરવાની તક તમને ઉજાગર કરીને દેશે. 1980માં જાપાનની સુઝુકી કંપની ભારતમાં આવી મારુતિ ઉદ્યોગ સ્થાપના કરવા માટે. 2003માં એનું લિસ્ટિંગ થયું. 2022માં એનો સ્ટોક ઓલ ટાઈમ હાઈથી લગભગ 30-35% નીચે છે. અને એના પછી પણ છેલ્લા લગભગ 20 વર્ષમાં US ડોલર ટર્મ્સમાં મારુતિનું રિટર્ન જાપાનની હોન્ડા, ટોયોટા, સુઝુકી અને નિસાન કરતાં વધારે છે. 20 વર્ષથી મારુતિનો સ્ટોક હોન્ડા, ટોયોટા, સુઝુકી અને નિસાન કરતાં વધારે રોકાણકારોને રિટર્ન બનાવીને આપે છે. અમેરિકાની કંપની જોઈએ, ક્રાઇસલર, ફોર્ડ, જનરલ મોટર્સ, એમના કરતાં 3 કરતાં વધારે રિટર્ન મારુતિનો સ્ટોક આપે છે. જર્મન કંપની જોઈએ તો વોક્સવેગન અને મર્સિડીઝ બેન્ઝ બંનેને ભેગી કરીએ એના કરતાં વધારે રિટર્ન મારુતિનો સ્ટોક આપે છે. કોરિયાની કંપની જોઈએ, હ્યુન્ડાઈ કે કિયા કે સાંગ્યોંગ, એમના કરતાં વધારે રિટર્ન મારુતિનો સ્ટોક આપે છે. હું ખાલી એક અમેરિકન કંપનીને છોડી રહ્યો છું, ટેસ્લા, પણ એના સિવાયની બધી ઓટોમોબિલ કરતાં મારુતિનો સ્ટોક વધારે રિટર્ન આપે છે. તમને જો પૈસા ન જોઈતા હોય તો હોન્ડા, ટોયોટા, સુઝુકી, વોક્સવેગન, મર્સિડીઝ બેન્ઝ, જનરલ મોટર્સ, ક્રાઇસલર, ફોર્ડ એવી બધી કંપનીઓ દુનિયામાં ઘણી જગ્યાએ મળી જશે. પણ જો પૈસા બનાવવા હોય તો ખાલી ભારતની મારુતિ જ તમને રોકાણકારોને વળતર આપશે. આ ભારતની ઓપોર્ચ્યુનિટી છે, આ ભારતનો ગ્રોથ છે. તમે સૌ એમાં ભાગીદાર બનો એવી અમારી આશા છે. થેન્ક યુ. ધન્યવાદ નિલેશભાઈ. કેટલી સીધી સાદી અને સરળ ભાષામાં આપે. સામાન્ય રીતે એવું થતું હોય કે ઘરનો માણસ હોય એ ઘરમાં જે કામ કરતો હોય એની આપણને બહુ કિંમત ન હોય કે એ તો કરે જ ને, એની ફરજ છે, એમાં શું નવીનતા છે. પણ એ જ વસ્તુ, એ જ કંપની એ તમને કેટલુંક આર્થિક વળતર આપે. અને સાહેબ, આર્થિક વળતરની વાત આવે તો ગુજરાતીને તો સૌથી પહેલાં રસ પડે, કારણ કે એ આર્થિક વળતર છે એ આપણને આગળ લઈ જાય છે. પૈસા એ માત્ર જીવન જીવવા માટેનું એક મહત્વનું માધ્યમ છે એવું નથી. જેની પાસે હશે, હમણાં જ CR પાટીલ સાહેબ વાત કરતા હતા ને કે ગુજરાતીઓ દાન આપવામાં ક્યારેય પાછા પડતા નથી. વિશ્વભરમાં આપણે જોયું છે. તો એણે દાન આપ્યું ક્યારે? જ્યારે પોતાના ખિસ્સામાં 10 રૂપિયા વધારાના હશે તો કોઈને આપશે ને. કારણ કે તમે પોતે જ જો
માગવાની ક્ષમતામાં હો કે માગવાની સ્થિતિમાં હો તો આપો કોને? ખાલી ખાલી વાતોથી તો પેટ ભરાતું નથી. એટલે પૈસા, લક્ષ્મી, મહાલક્ષ્મી આ બધા જુદા જુદા સ્વરૂપો છે અને એની આપે બહુ જ સરસ મજાની વાત કરી આપી. ધન્યવાદ, આપ સૌનો આભાર. અને આ પહેલું જે સેશન છે એ અહીં સમાપ્ત થવા જઈ રહ્યું છે અને આપણે બીજા સેશન તરફ હવે ગતિ કરવા માટે આગળ વધી રહ્યા છીએ. ધન્યવાદ સર, થેન્ક યુ. આજે પૂરા દિવસ દરમિયાન કાર્યક્રમો અહીં યોજાવાના છે. અત્યારે એટલે કે લંચ પહેલાં અને લંચ પછીના સમયમાં પણ એમાં ક્યાંક તમારું ને મારું મન જોડાયેલું છે. તમારું ને મારું મન જોડાયેલું છે એટલે મન સાથે જોડાયેલા વિચારો પણ હોય અને એ વિચારોની સાથેની આગળની યાત્રા પણ હોય. બિલકુલ, આગળની યાત્રા રસપ્રદ ચોક્કસ રહેવાની છે. આપણી વચ્ચે એક એવી હસ્તી ઉપસ્થિત થવાની છે કે જે તમારા મનની વાત સુપેરે જાણી લેશે. આમ તો આપણે બધા જ મનનું મનમાં રાખીએ છીએ અને જીવ બાળીને જીવતા હોઈએ છીએ, પણ એ બહેન તમારી સામે હોય તો તમારે થોડું એલર્ટ ચોક્કસ થવું પડે. આ બહેન તમારા મનની તમામ વાતો, તમારા મોબાઈલનો પાસવર્ડ પણ એમને ખબર પડી જાય છે. એટલે એક ઇન્ટરેસ્ટિંગ સેશન ટૂંક સમયમાં આપણે શરૂ કરી રહ્યા છીએ. સરસ વાત કરી ચિરાગભાઈએ કે આમ જુઓ તો સાહેબ અત્યારે આપણે આપણો કોઈનો મોબાઈલ પણ નથી આપતા. સ્થિતિ એવી છે, મને 2-3 મિનિટ વાત કરવા માટે કહ્યું છે અમને બંને મિત્રોને, એટલે અમે આ વાત કરી રહ્યા છીએ એક ભૂમિકા બાંધીને. અને પછી અમારા સરસ મજાના મિત્રો એન્કર આવી રહ્યા છે અને એ આખી ઘટનાને તમારા સુધી લઈ જવાના છે. પણ વાત મનની છે. મનને સમજાવો નહીં કે મન બધું સમજતું હોય છે અને સુખ અને દુઃખની પરિસ્થિતિ પણ એ જ સર્જતું હોય છે. એક જ પરિસ્થિતિ હોય પણ મન એ જુદી જુદી રીતે જો ઘડતર હોય. કોઈ એક સંતને જ્યારે પૂછવામાં આવ્યું કે તમારા શિષ્યોમાંથી વધારે સારા શિષ્ય કોણ છે, તેણે શિષ્યોને પ્રશ્ન કર્યા કે આ 2 રાત અને દિવસવાળી ઘટના છે એમાં તમને શું ગમે છે ચિરાગભાઈ? એટલે એક શિષ્યએ એમ કહ્યું કે 2 રાતની વચ્ચે એક જ દિવસ આવે છે ને એ મને ગમે છે. એટલે આ દુનિયા સારી નથી, કારણ કે 2 રાત અને 1 દિવસ એમ કે મજા ના પડે. અને પેલો કે છે બીજો શિષ્ય હતો, એણે સરસ મજાની વાત કરી કે મને તો 2 રાત અને 1 દિવસ એ ગમતા જ નથી. 2 દિવસની વચ્ચે એક રાત આવે છે. એક રાત આવે છે, હું આરામ પણ કરી લઉં છું અને બીજા દિવસે પાછો તાકાત સાથે. સવાલ પરસેપ્શનનો છે, તમે કઈ રીતે મનની વાત લો છો. હા, મનની વાત. હવે આ જે બહેન આપણી વચ્ચે આવી રહ્યા છે, ગુજરાતની દીકરી છે. સાહેબ અત્યારના આપણે એમ કહીએ કે ભણવાનું છોડી દો તો કોઈ મા બાપ હા પાડે? નહીં, ભણવું જ પડે, નહીં ટકા લાવવા જ પડે, ટોપર તમારે થવું જ પડે. તો આ ટોપર થવાની વાત, પર્સન્ટેજ લાવી અને સારી કોલેજમાં એડમિશન લેવાની વાત, એ મારા ઘરમાં પણ એ જ સ્થિતિ હોય. એની બદલે જ્યારે દીકરી એમ કહી દે તો વાત આપણે જે કાર્યક્રમમાં જવાની છે, સુહાની શાહ નામ છે એનું. અને એ ઉપરાંત પણ અનેક બધા રસપ્રદ કાર્યક્રમો આજના આ દિવસ દરમિયાન યોજાવાના છે. તો ભણવાનું છોડવાની જ્યારે વાત આવે ત્યારે મા બાપનું પણ પ્રોત્સાહન હોય કે ના, હું ભણવાનું છોડી દઈશ તો પણ પોતાની જે રસના વિષયની ગતિ છે એમાં હું સરસ મજાની ગતિ કરી શકીશ. તો જે વ્યક્તિત્વની વાત કરી રહ્યા છીએ, સુહાની શાહ, માત્ર 5 વર્ષની ઉંમરમાં એણે જાદુનો ખેલ જોયો અને 7 વર્ષની ઉંમરમાં તો જાદુ શીખવાનું અને પરફોર્મ કરવાનું શરૂ પણ કરી દીધું. મેન્ટાલિસ્ટ, જાદુ તો નહીં પણ ઇલ્યુઝન, એમાંથી આખી મેન્ટાલિસ્ટ, મનની ગતિની વાત આપણે જેને કહેતા હોઈએ છીએ કે એક માણસ એવો હોય કે જે તમારા મનની ગતિ જાણી લે, તમારા મનના વિચાર જાણી લે. આ તો કેટલી મહત્વની વાત છે. અને એ જો જાણી લેવા મળે તો કેવી મજા પણ પડી જાય કે સામેનો માણસ એ આપણને મનમાં ગાળો આપે છે કે સામેનો માણસ આપણી પ્રશંસા કરે છે. પ્રશંસા કરે છે તો એ પાછો વક્ર ગતિથી કરે છે કે સાદી રીતે કરે છે. તો આ આખી જે આનંદની ઘટના છે એને આપણે સ્ટેજ પર નિહાળીએ. અને હું અમારા સાથી મિત્ર, જાણીતા મંચ પરના
કલાકાર, લેખક, ડિરેક્ટર અને એની સાથે સાથે ગઈકાલથી પણ આપણી સાથે જે જોડાયા છે એન્કર શિવાની પુરોહિત, એ બંનેને વિનંતી કરું કે પ્લીઝ કમ ટુ ધ સ્ટેજ. શિવાની અને વિરલ હવે આખી જે ઘટના છે ઇલ્યુઝનની, મેન્ટલ આપણી જે પરિસ્થિતિની, એમાં આપની સાથે જોડાશે અને કલાકારને નિમંત્રિત કરશે. શિવાની અને વિરલ રાજને મને વિનંતી કે મંચ પર તેઓ આવે. સ્ટેજની પાછળ તૈયારીઓ ચાલુ છે કે કેવી રીતે તમને બધાને ઇલ્યુઝન બતાવવું અને તમારા મનની વાતો સમજી લેવી. ટૂંક સમયમાં જ સુહાની શાહ આવી રહ્યા છે આપણી વચ્ચે. એક ઇન્ટરેસ્ટિંગ સેશન ટૂંક સમયમાં શરૂ થશે અને એટલા માટે ઇન્ટરેસ્ટિંગ છે કેમ કે તમે તમારા મનમાં ચાલતી ગડમથલ આ બેનને નહીં કહો તો પણ એ સમજી શકશે. એ ખૂબ સારું ઇલ્યુઝન કરી શકે છે. એમની પાસે ટ્રીક એવી બધી છે, નંબર ગેમ પણ એ રમાડે છે. તમારા મનમાં ચાલતી ગણતરીઓ પણ એ તમને તમારી સામે જ કહી નાખશે બે ધડક. એટલે સાચવવા જેવું સેશન છે આ. ચિરાગભાઈ, કોઈએ બહુ જ સરસ દાંપત્ય જીવનની હ્યુમર કરતાં કહ્યું છે, કારણ કે એ લોકો બંને કેન્કર એની સાથે વાત કરી રહ્યા છે, મારે સમય ખેપી આકરમાં કરવાનું છે. કોઈએ દાંપત્ય જીવનનો મર્મ પતિ પત્ની બે સાથે હતા અને પૂછ્યો હતો કે દાંપત્ય જીવન એટલે શું? કહે છે કે બંને એકબીજાને પરણ્યા ત્યારથી છેલ્લા શ્વાસ સુધી સમજે નહીં અને છતાંય કહેવું પડે કે દાંપત્ય જીવન તો બહુ જ મજાનું છે હો. એમ જેમ કે એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ હોય, જેમાં આપણને કાંઈ સમજણ ના પડે, પણ આપણે આમ સરસ રીતે તૈયાર થઈને ગયા હોય, ઓહ બહુ સરસ છે, બહુ સરસ છે, એવું કહેવું પડે ને. એટલે પેલા ભાઈએ હું એવું કહું છું, એમના દાંપત્ય જીવનનો અનુભવ કંઈ એવો હશે, આપણા નહીં. દરેકના પોતપોતાના હોય, દરેકના ઉંમરના જુદા જુદા તબક્કે પણ જુદા જુદા હોય. 5 વર્ષે જુદું હોય ને 10 વર્ષે પણ જુદું હોય. પણ આ જે સ્થિતિ છે ને એ મનની છે અને એટલે જ આ મન ક્યાંથી ક્યાં આપણને ખેંચી જાય. અહીંથી અમેરિકા જવું હોય, હમણાં આપણને એમ કહેવામાં આવે કે અમેરિકામાં આઈનાનો કાર્યક્રમ છે ને તમારે આવવાનું છે, તો એ કહે કે ના કે પણ અહીંથી તો આપણે 1 સેકન્ડમાં પહોંચી જ જઈએ. પણ અહીંયા જે છે એ તો આખી મનની સ્થિતિની વાત, મનની સ્થિતિની સાથે જોડાયેલી સંવેદનાની વાત, મનની સ્થિતિ સાથે જોડાયેલા આપણા વિચારોની વાત. કલ્પના અને વાસ્તવિકતા બંનેનો ભેદ ચોક્કસ આપણને સમજવા મળશે કે તમે જે કહો છો એ શું છે અને મનમાં રાખીને બેઠા છો એ શું છે. ઓકે, તો વિરલ અને શિવાનીને વિનંતી કરીએ કે આગળની ગતિ તેઓ કરાવે. વિરલ એન્ડ શિવાની. એ પહેલાં હું આગ્રહ કરીશ, વિનંતી કરીશ TV9 ગ્રુપના CFO શિવાનંદજી સ્ટેજ પર આવે અને સુહાની શાહને સન્માનિત કરે. શિવાનંદજી, યસ. સુહાની શાહને આમંત્રિત કરી સ્ટેજ ઉપર. આપ આવો અને આપનું સન્માન ગ્રહણ કરો. સુહાની ખૂબ સરસ રીતે તૈયારીઓ કરી રહી છે તમને બધાને અચંબિત કરવાની. બિલકુલ, એટલે હું દર્શકોને પણ કહેવા માંગીશ કે આ સેશન જે છે ને એ અહીંયા એક ફોર્મેટમાં કરવા જેવું સેશન નથી. જેટલું ઇન્ટરેક્ટિવ સેશન હશે એટલી મજા આવશે. સુહાની શાહનો એક પરિચય આપી દઉં. યંગસ્ટર્સ તો લગભગ જાણતા જ હશે બધા. સુહાની શાહ, જેના વિડીયોઝ સોશિયલ મીડિયા પર સખત વાયરલ થઈ રહ્યા છે. એને મેજિશિયન કહે છે, મેન્ટલિસ્ટ કહે છે અને અલગ અલગ રીતે એ કેવી રીતે તમે વિચારી રહ્યા છો એ સ્પોન્ટેનિયસલી કહી દેશે. આ સેશન પણ અમે ઇન્ટરેક્ટિવ રાખવા એટલા માટે માંગીએ છીએ કારણ કે સુહાનીએ પોતે કહ્યું કે અહીંયાથી રેન્ડમ હું કોઈને પણ પસંદ કરીશ અને તેના મનમાં શું ચાલી રહ્યું છે એ હું ઓન ધ સ્પોટ આ જ સ્ટેજ ઉપરથી કહીશ. એટલે હું દર્શકોને પણ કહીશ કે તેઓ ખાસ આ સેશનને ઇન્ટરેક્ટિવ બનાવે અને આપણે પણ એવો પ્રયત્ન કરીએ કે કંઈક નવું આજે જોવા મળે, જાણવા મળે. એટલે બધાને એક રિક્વેસ્ટ છે
કે બનતા સુધી સ્ટેજ પર શું થઈ રહ્યું છે, શું પૂછાઈ રહ્યું છે, શું કહેવાઈ રહ્યું છે, એના પર ખાસ ધ્યાન રાખે. અને આજે આપણે આ જલસો કરી જ રહ્યા છીએ તો પછી કંઈક નવી બાબત, અને જે સુહાની શાહ કે એ પણ ગુજરાત સાથે જોડાયેલી છે અને આજે દેશ વિદેશમાં મેન્ટલિસ્ટ તરીકે પ્રખ્યાત છે, તેમને પણ આજે આપણે અહીંયા બોલાવ્યા છે. તો સુહાની એના એક્ટ સાથે તૈયાર છે, એકદમ પાવરફુલ અને ડાયનેમિક પર્સનાલિટી સુહાની છે. આપણી વચ્ચે ઉપસ્થિત છે. બિલકુલ, સુહાની. વેલકમ સુહાની શાહ. Ladies આપનું and સન્માન gentlemen. કરશે અમારા TV9 ગ્રુપના CFO શિવાનંદજી. પ્લીઝ. ખૂબ ખૂબ તાળીઓથી સ્વાગત કરીએ અને આ સન્માનને વધાવી લઈએ. અને હવેનું ઇન્ટરેસ્ટિંગ સેશન ઓવર ટુ યુ. થેન્ક યુ વેરી મચ. લેડીઝ એન્ડ જેન્ટલમેન, જેમ શિવાનીએ કહ્યું, આજની આ સેશન આખા 2 દિવસની વન ઓફ ધ મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ સેશન છે, જેને ઇન્ટરેક્ટિવ આપણે કરવાની છે. વી હેવ વિથ અસ વન ઓફ ધ વન્ડરફુલ ઇલ્યુઝનિસ્ટ, મેન્ટલિસ્ટ. જાદુના 8 પ્રકાર છે, એમાંનું એક છે ઇલ્યુઝન, અને એ કરવામાં જે માહેર છે, મિલિયન્સ ઓફ ફોલોઅર્સ જેના છે, એવા પ્રાઉડ ગરવા ગુજરાતી આજે આ પ્રવાસી ગુજરાતી પર્વ 2022માં આપ સૌની જોરદાર તાળીઓ ફોર સુહાની. ઇટ ઇઝ સેડ એન્ડ બિલીવ્ડ, સુહાની એમ માને છે કે એ જે જાદુ કરે છે અથવા જે ઇલ્યુઝન કરે છે એ એક કળા છે. શિવાની, મને એવું લાગે છે કે એક સરસ કોટ છે, આર્ટ ઇઝ અ લાઈ વિચ રિવીલ્સ ટ્રુથ. વેરી ટ્રુ. કળા Very એ true. અસત્ય છે જે સત્યને ઉજાગર કરે છે, અને શિવાની એ કળામાં માહેર છે. આપણે ગુજરાતીઓ લોજિકથી જીવતી પ્રજા છીએ, પણ આજે મેજિકમાં તમારે જવાનું છે. યુ ઓલ બિલીવ ઇન મેજિક? ઇફ યુ ડોન્ટ, લેટ મી ટેલ યુ, મેજિક ઇઝ સમથિંગ ઇફ યુ ડોન્ટ બિલીવ ઇન, દેર વોન્ટ બી અ લાઈફ વિદાઉટ મેજિક. તો જાદુભરી જિંદગી જોવા માટે જાદુ, વિસ્મય એ આપણામાં હોવું જ જોઈએ, અને એ સેશનમાં ગરકાવ કરવા માટે વી આર રેડી વિથ સુહાની. શિવાની. सुहानी, सेकंड स्टैंडर्ड से पढ़ाई वढ़ाई तो छोड़ दी है और बचपन भी एकदम ऑर्डिनरी बच्चों के जैसे नहीं गया है. कुछ बताइए अपने बारे में, कैसे अपनी ये जर्नी को स्टार्ट किया, और पीपल आर वेटिंग फॉर योर मैजिक एंड इल्यूजन, सो उस पर भी जाएंगे, लेकिन पहले अपने बारे में कुछ बताइए. सबसे पहले तो थैंक यू सो मच कि मुझे यहाँ पर बुलाया, बिकॉज कोइंसिडेंटली आज मैं अहमदाबाद में थी और अपनी जर्नी के बारे में अहमदाबाद में आके बोलना ये पहली बार मेरे साथ हो रहा है, और बहुत अच्छा लग रहा है क्योंकि जर्नी की शुरुआत अहमदाबाद से हुई. आज से ऑलमोस्ट मतलब 22 अक्टूबर 1997 ઓકે. मैंने मेरा पहला स्टेज शो किया था मैजिक का ठाकुर भाई देसाई हॉल लॉ गार्डन में. तो 25 साल हो गए, और 25 साल बाद इसी यहाँ पर अहमदाबाद में आकर ये सवाल पूछा जा रहा है, तो काफ़ी अच्छा लगता है. पहली बार टीवी पे मैजिक देखा था, और फिर मम्मी पापा को जाके बोला यार मुझे जादू करना है, तो पापा बोले जा जाके पढ़ाई कर. पर मैं थोड़ी ज़िद्दी थी, तो बार बार जाती गई उनके पास, और तब तक उनको बोलती गई कि मुझे मैजिक करना है, जब तक उन्होंने मेरी बात को सीरियसली नहीं लिया. और हम कोई एक मैजिक की फैमिली से नहीं आते, तो सीखना बहुत मुश्किल था. आज तो आपके पास इंटरनेट है, यूट्यूब है, तो सीख लेते, पर तब बहुत मुश्किल था. तो बहुत टाइम लगा, और पापा की एक सोच बहुत क्लियर थी कि अगर जादू कर रही है तो स्कूल या कॉलेज भी नहीं, बड़ा स्टेज शो करेगी, बिल्कुल. नहीं तो मत करना. तो वो सोच की वजह से ही शायद आज मैं इतना कुछ कर पाई हूँ, और 5000 से ज़्यादा शो हो गए, 25 साल से शो कर મેં रहे हैं. ગઈકાલના સેશનમાં પણ કહ્યું તો હતું કે ગુજરાતીઓ કંઈક મોટું કરીએ, કંઈક મોટું કરીએ. આપણા મનમાં બીજું કંઈ નાનું આવતું જ નથી, અને સુહાનીમાં પણ કદાચ એ વાત આપણને જોવા મળી રહી છે. અને એટલે જ સુહાની, आप में भी वो जो गुजराती वाले जो गुण है वो दिख रहे हैं, है ना? फुल ऑन. Full on છે एक મારા वो અંદર. एक इंटरेस्टिंग बात आपने बताई, दैट इज दैट इट वाज समथिंग इंस्पायर्ड फ्रॉम विद इन यू, कि मुझे ये जादू की दुनिया में जाना है. जादू के बारे में ऐसा कहा जाता है, इट शुड कम फ्रॉम विद इन यू. मैजिक इज समथिंग विच शुड कम विद इन यू. यू कैन नॉट वीव मैजिक. मैजिक आप कर नहीं सकते. आई थिंक कोई भी जो कला होती है, आर्ट फॉर्म जो होता है, वो हमेशा एक आर्टिस्ट के अंदर ही होता है. जैसे अगर आप देखेंगे कोई बच्चा है, कोई व्यक्ति है जो बहुत साल तक पेंटिंग सीखेगा और एक पेंटिंग बनाएगा,
पर फिर एक 4 साल का बच्चा ब्रश उठा के कुछ उससे बहुत ज़्यादा बेहतरीन बना देगा। तो आई थिंक कला जो है वो अपने अंदर होती है, और जादू एक कला ही है, बस वो एक ऐसी कला है जिसके बारे में लोग ज़्यादा उसका प्रोसेस समझ नहीं पाते, तो उसको थोड़ा अलग तरीके से लेने लग जाते हैं, बट इट्स ऑलमोस्ट द सेम। जैसे पेंटिंग, डांसिंग, सिंगिंग एक कला है, જાદુ પણ એવી રીતે એક કલા ही है। રાજ્યના ગૃહપ્રધાન હર્ષભાઈ સંઘવી પણ આપણી સાથે અત્યારે હાજર છે। હર્ષભાઈ, આપનું સ્વાગત છે। અને હર્ષભાઈ પણ આ એક કંઈક અલગ પ્રકારનું ઇન્ટરેસ્ટિંગ સેશન છે, તો એને એન્જોય કરે એવું અમે આશા રાખીએ, કારણ કે અહીંયા હવે મેજિક થવાનું છે, ઇલ્યુઝન થવાનું છે, અને એ તમે પણ એન્જોય કરશો। We welcome Honorable Minister Harshbhai. Harshbhai is one of the most young and decisive minister which we have had. Ladies and gentlemen, જોરદાર તાળીઓ હર્ષ સંઘવી માટે એકવાર. Welcome sir. तो सुहानी, बातें करनी है या मैजिक करना है? We can do something. देखो, तो मैजिक मैं थोड़ा बता देती हूँ कि मैं किस प्रकार का मैजिक करती हूँ। थोड़ा सा अलग है। जब भी हम मैजिक सोचते हैं, हमें लगता है हम व्यक्ति सोचते हैं टोपी पहनकर आएगा, ऐसे हैट में से रैबिट निकालेगा, कोई गायब होगा, कोई हवा में उड़ेगा। तो मैं जो करती हूँ उसे मेंटलिज्म बोलते हैं, जो एक मैजिक का ही आर्ट फॉर्म है, पर थोड़ा पॉपुलर कम है, जिसके अंदर कोई प्रॉप नहीं होता, कोई डब्बा नहीं, कोई टोपी नहीं होती, बस लोग होते हैं और हम लोगों का माइंड रीड करने का इल्यूजन देते हैं। तो जैसे हम लोगों के माइंड रीड कर रहे हैं, उनके फ़ोन लॉक खोल रहे हैं, उनका सीक्रेट्स जान रहे हैं, या सब कंसेंशुअल होता है, ऐसे कोई कंट्रोवर्सी नहीं है। तो ऐसा कुछ कर सकते हैं, हम कोशिश कर सकते हैं यहाँ पे कुछ करने की। तो आप लोगों का साथ चाहिए, पर आप लोग ऐसा कुछ देखना चाहते हैं? वी नीड टू कीप दिस अ लिटिल एंटरटेनिंग। नो, जरूरत है थोड़ा, ठीक है। तो एक काम करते हैं, आप शिवानी जी, आप यहाँ पर हैं, तो यूजुअली लोगों को लगता है जब भी वो मेरे वीडियोस देखते हैं, यार उनको लगता है कि यार ये सब है ना स्क्रिप्टेड होता होगा, यार ऐसे कैसे कोई किसी का माइंड। बहुत सारे ट्रोलर्स भी आपके पीछे पड़ गए। बहुत ट्रोलर्स है यार, बहुत सैडनेस। ये दुख समझ सकती हूँ मैं। दुख खत्म ही नहीं होता यार। तो मैं चाहती हूँ कि आप ऑडियंस में किसी को भी चुने, ओके, या आप अपना हाथ ऊंचा कर सकते हैं। Anyone, हम आपसे बेसिक सवाल पूछेंगे। ओके मैम, आप आ जाइए। Can I have something to write on? Yeah. He'll give. You can find people. Amrita, something to write on. Yeah. I got it. Here comes the lady. Very good. Here she comes. We're calling her on stage. चलो मैं खड़ी हो जाती हूँ। Come, please. आइए यहाँ पे आ जाइए मैम। हेलो, क्या नाम है आपका? Can we give her a mic, please? That's fine, yeah. मैं नहीं अनलॉक करूंगी उसको, आप टेंशन मत लो, आप यहाँ पे आ जाओ। बंदनी, तो बंदनी मैम के लिए एक बार जोरदार तालियां हो जाए पहले। बहुत ब्रेव होते हैं ऐसे लोग जो बोलते हैं आ जाओ मेरा माइंड रीड कर लो, ठीक है। तो बंदनी मैम से हम एक सवाल पूछेंगे, ठीक है। अब ये हो सकता है आपको लग सकता है कि मैं और ये पहले मिले हुए होंगे, मैंने पहले, ऐसा कुछ भी नहीं है, ठीक है। मेरे पास इतना टाइम नहीं है, मैं अभी इनको चूज किया गया है। शिवानी जी किसी को भी चूज कर सकते थे, आपने रैंडमली इनको चूज किया। बंदनी जी से हम एक सवाल पूछेंगे, अब आप डिसाइड कर सकते हैं कि सवाल क्या होगा, ठीक है, या ऑडियंस में से हम कोई सवाल ले सकते हैं जो आप इनके बारे में जानना चाहते हैं। अब यूजुअली इंटरेस्टिंग सवाल हो सकते हैं, जैसे कि भाई इनका फ़ोन का पासवर्ड क्या है, या भाई इनका कोई चाइल्डहुड क्रश हो तो वो क्या, अगर आप बताना चाहो तो, नहीं बताना चाहो तो आपकी बारी है। या कोई व्यक्ति इनकी लाइफ में जो बहुत इंपॉर्टेंट, या फेवरेट मूवी हो गया, गाना हो गया, एनीथिंग। तो एनी क्वेश्चन दैट कम्स टू योर माइंड, या इंटरेस्टिंग क्वेश्चन आपके मन में आ रहा है, हाथ ऊंचा कर लिया, हम आपसे पूछ लेंगे। एनी इंटरेस्टिंग क्वेश्चन, एनीबॉडी? सर, सर इनसे सवाल पूछना है, मेरे से नहीं। मैं ठीक है सर, मैं ओके हूँ। अपना माइंड में पढ़ सकती हूँ, बहुत आसान है। मुझे इनका माइंड पढ़ना है। एनीबॉडी? हर्ष सर, आप यहाँ पर है, मैं चाहती हूँ आपसे कोई सवाल ले लेते हैं। एनी क्वेश्चन सर, यू वांट टू आस्क टू? आई होप सब लोग वो सुन पाते, बट एनी क्वेश्चन, जैसे कि आपका फेवरेट फिल्म स्टार? अरे यार बहुत इजी है यार, मतलब मैं एक सवाल पूछता हूँ कि आप बोलो ओके कि नहीं है, ठीक है। बताओ यार, आप बताओ, आपका नाम किसने रखा? यार मम्मी पापा दादा दादी के अलावा ज्यादा होते नहीं है, नहीं तो बुआ होगी। मैं आपको एक सवाल पूछती हूँ, आप रोज करती हूँ, काम है मेरा, ठीक है। ऐसा कोई व्यक्ति जो आपकी लाइफ में बहुत इंपॉर्टेंट है,
ये आपकी कोई चाइल्डहुड फ्रेंड हो सकता है, कोई टीचर हो सकती है, इमीडिएट फैमिली मेंबर मत सोचना, मम्मी पापा चाचा चाचा दादा दादी मत सोचो, क्योंकि वो ऑब्वियस हो जाता है। तो ऐसा जिसके बारे में कोई आपने ज़्यादा सोचा ना हो पर आपकी लाइफ पे किसी ने इम्पैक्ट किया हो, कोई ऑथर हो सकता है, कोई मूवी हो सकती है, कोई गाना हो सकता है, पर अगर कोई व्यक्ति हो तो बेटर है। ऐसा कोई व्यक्ति आपके दिमाग में आता है? बंदनी, राइट? बंदनी जी, ऐसा कोई व्यक्ति आपके दिमाग में भी आता है? थिंक अबाउट इट, सोच लो। ऑन द माइक। I'll just take a minute. सोच लो आप। सो वी थिंकिंग अबाउट अ पर्सन। Have somebody in your mind? Yes, I do. I want you to stand right here. Think about the person in your mind. Male energy लग रही है मुझे, as opposed to female energy. ठीक है? Imagine करिए कि व्यक्ति आपके सामने खड़े हैं. समझो आप इनको कभी मिले नहीं हो. I know आपकी लाइफ में इम्पैक्ट किया है, but hypothetically सोचो आप कभी मिले नहीं हो, तो आप उनको जाके बोलते हो हाय आई एम बंदनी, और वो बोलते हैं हाय आई एम. तो अपने मन में सिचुएशन सोचो कि आप बोल रहे हैं हाय आई एम और उसके बाद अपना नाम दे रहे हैं. Count the number of letters in this name. नहीं, उंगली पे नहीं, वो तो मुझे दिख जाएगा. But not a very short name, like 6-7 letters है. बंदनी, आंखें खोलेंगे. For the first time on the mic, क्या नाम सोच रहे हैं आप? बता दीजिए, मैंने लिख लिया है. I say the name? Yes, you say the name. The whole name? It's just the first name. Hasit? हसित. क्या ये मुझे पता था? No. क्या ये मुझे किसी भी तरह पता चल सकता है? Impossible. क्या यहाँ पर आपने किसी को बताया? No, not at There's all. no way possible I can know it. Impossible. मैंने इस बोर्ड पे आपके बोलने की पहचान लिख के रखा है. Oh my God, I have goosebumps. जरूरी नहीं है कि मैंने सही लिखा है, बट मैंने बस लिखा है. How do you spell हसित? H-A-S-I-T, H-I-S-E-E-T. H-A-S-I-T. H-A-S-I-T. स्पेलिंग गलत तो हो सकती है ना? That is fine. Yeah, that would be okay. Oh my God. Just Oh superb. my God. That is This is- everybody. Thank you so much, Bandhani. Oh God. You're good. Can I give you a hug? You can give a hug. Thank you so much. Round of applause for Bandhani, everybody. Thank you so much. Wow, Suhani. I'll do it in a while. He'll get me Okay. something. થોડી પ્રિપરેશનનો ટાઈમ મળશે એટલે देखो કેવું લાગ્યું આ સેશન? लैंड करके मुझे सीधा यहाँ पे बुला दिया गया है, ठीक है? मेरे को वहाँ पीछे बैक स्टेज पता चला था कि मुझे करना क्या है. So maybe you can ask any query, has any questions you can ask me. सुहानी, जैसे कि हमने ट्रोलर्स की बात की, many videos are there कि जिसमें this is fake and all, everyone is saying. Everybody. What do you feel? नहीं देखो ट्रोल सो मैं बता देती हूँ जिनको नहीं पता, तो मैं एक ऑन ग्राउंड आर्टिस्ट हूँ. मैं 25 साल से शोज़ कर रही हूँ, लेकिन पैंडेमिक के वक्त जब एक जरिया बंद हो गया था शोज़ करने का, तो हमने ऑनलाइन कंटेंट क्रिएट करना शुरू करा, लाइव स्ट्रीम्स करी. बहुत अच्छे लोग, बहुत साथ दिया लोगों ने, बहुत स्ट्रॉन्ग फॉलोइंग बन गई हमारी ऑनलाइन, और एक क्रिएटर हम बन गए. तो जब भी हम वीडियोज़ डालते हम किसी के साथ भी डाल रहे, कोई नॉर्मल किसी के साथ डाल रहे या कोई सेलिब्रिटी के साथ डाल रहे, बहुत नॉर्मल है ये कमेंट्स आना कि ये सब फेक है, ये सब स्क्रिप्टेड है, ये लोगों को पैसे दिए एक्टिंग करने के लिए, ये सब चलता रहता है. उसके मैं उसको दो तरीके से देखती हूँ. बुरा लगता है, पहली बात, लेट्स जस्ट क्लियर दैट. बट मेरे तरीका दो है कि इंटरनेट पे बहुत कीबोर्ड वॉरियर्स है, लोगों की लाइफ में बहुत स्ट्रेस है, उनकी लाइफ में बहुत ड्रामा चल रहा है. तो कीबोर्ड के पीछे लोगों के ऊपर वो हेट निकालना उनके लिए एक स्ट्रेस बस्टर है. कि अगर आपकी लाइफ में आप बहुत फ्रस्ट्रेटेड हो तो कीबोर्ड पे जाके ऐसा कुछ आप लिख दोगे सामने वाले क्रिएटर को, तो आपका स्ट्रेस कम होता है. तो मेरे को लगता है मैं सोशल सर्विस कर रही हूँ, ठीक है? ये मेरी पहली सोच है. It's good for them. हाँ, इट्स गुड फॉर देम. दूसरा मुझे ये लगता है कि जब किसी को कोई एक्सप्लेनेशन नहीं मिलता कि यार ये कैसे हो रहा है, तो बहुत इजीली सबसे इजी आंसर होता है कि ये स्क्रिप्टेड है. तो मेरे लिए वो एक फ्लैटरी है, मेरे लिए एक सेंस ऑफ अचीवमेंट है कि यार आपकी सोच यहीं पे आके सीमित हो गई, कि यही मैं कर सकती हूँ. तो फॉर मी टिल यू आर नॉट एबल टू फिगर आउट हाउ थिंग्स आर हैपनिंग, वही आर्ट फॉर्म की जान है. मैजिक पूरा जो प्राचीन कला है वो मिस्ट्री पे बेस्ड है.
जैसे अगर आपको पता चल जाएगा चीज़ें कैसे हो रही है तो वो मैजिक चेंज होकर साइंस, टेक्नोलॉजी या लॉजिक या मैथ्स बन जाएगा। जब तक आपको नहीं पता तब तक वो मैजिक है। तो जब तक ये आर्ट फॉर्म जिंदा है तब तक मुझे अच्छा लगेगा, जब तक आप बोलोगे फेक है तब तक आपको समझ नहीं पड़ रहा। सो आई एम हैप्पी अबाउट इट। With this, I think he is ready with the other act. दे दे यार। We've just prepared this right now, so I don't have a very neat thing. You can just keep the box there. Oops, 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 oops. Okay. इसमें हम थोड़े ज्यादा लोगों को इन्वॉल्व करेंगे, लेकिन यार मेरे को लग रहा है ना ये रूम की एनर्जी थोड़ी कम है ना? तो यार मैं चाहती हूँ, देखो अगर हम कोई भी व्यक्ति एक ही जगह पर ज्यादा देर तक बैठे रहते हैं तो उनकी कंसंट्रेशन लेवल्स कम हो जाती है, ठीक है, ऐसे फोकस कम हो जाता है, और मुझे वो नहीं चाहिए। क्योंकि इन माय नेक्स्ट ट्रैक में आप में से 4, 5, 6 लोगों को इन्वॉल्व करने वाली हूँ, और ऐसे रैंडमली उधर बैठे, तो वो करने के पहले एक वार्म अप एक्सरसाइज हो जाए। देखो इसलिए करनी जरूरी है। ठीक है, मैं यहाँ पे खड़े होकर कुछ कर रही हूँ, वही चीज आप लोग अपनी जगह पे बैठ के करेंगे। दिस इज अ क्विक, इट्स नॉट मैजिक, इट्स अ क्विक वार्म अप एक्सरसाइज। अब उन्होंने मुझे बोल ही दिया कि 10 मिनट है मेरे पास, तो मैं तो स्टेज का फायदा उठाऊंगी ना। तो मैं जो यहाँ पे खड़े होकर कर रही हूँ, आपको अपनी जगह पे बैठ के करना है। सभी के दोनों हाथ आगे, सभी के फोन वोन छोड़ दो, कैमरा आप रखो, बाकी सभी के दोनों हाथ आगे। एवरीबॉडी एवरीबॉडी वहां पर सारा बातें करो, दोनों हाथ आगे, बातें बाद में करो। विगल, स्टॉप, विगल, स्टॉप, क्रॉस, डन। हाथ नीचे कर देंगे, इसको एक और बार करेंगे, ठीक है। एवरीबॉडी विगल, क्लैप, हैंड्स क्रॉस्ड, हैंड्स क्रॉस, थम्स डाउन, अंगूठे नीचे सबके, लेफ्ट राइट नहीं, सीधे नीचे, और उंगलियां ऐसे लॉक, क्रॉस कर, हाथ लॉक कर देंगे। दोनों अंगूठे नीचे जमीन की ओर, लेफ्ट राइट नहीं, स्ट्रेट नीचे। सबने वही किया जो मैंने किया है? सबने वही किया जो मैंने किया है? परफेक्ट। अगर आपने वही किया जो मैंने किया है, 3 गिनने पर दोनों अंगूठे ऊपर आ जाने चाहिए, जैसे मेरे आते, जैसे मेरे आते, ठीक है। 1, नहीं रे, वेट नो, 2, क्या कर रहे हो? नहीं, होमवर्क है, सब प्रैक्टिस करना, बाद में आप छोड़ दो, आज लगभग जाएगी। छोड़ दो हाथ, इट्स ओके, बाद में लेटर। ओके, सो फॉर द नेक्स्ट बिट दैट आई एम गोइंग टू डू ओवर हियर, अगेन मैं ऑडियंस में से एक व्यक्ति को हम स्टेज पे बुलाएंगे और बाकी 4-5 व्यक्ति के साथ हम ऑडियंस में ही करेंगे। किसे बुला रहे हैं हम स्टेज पर? बोलो, आप बताओ यार। नहीं सर आप आ from जाइए। this side? तो इतने लोग हाथ ऊंचा कर रहे हैं। बहुत बढ़िया सा येलो कुर्ता पहन के आए। हाँ, मतलब एकदम सर आप आ जाइए। And Shivani, इन द आई। this young lady also wants to come. ओके, कम। Kid के बाजू में जो black, बच्चे नहीं, but that girl, that girl. Is it okay? She's fine, she's Girl fine. is fine. Yeah. I needed 1, but now that we have 2, आपका नाम क्या है? खनक। खनक, that's a very sweet name. खनक, ये आपके लिए। खनक, आप ये लेके अभी वहाँ बैठ जाओ, मैं थोड़ी देर में आपको बुलाऊंगी। This will be of some importance in a while. ठीक है, पर इसे ओपन नहीं करना, इसे क्यूरियोसिटी मत लगाना कि इसमें क्या है, मैं देख लूँ, ये सब बच्चों वाली हरकत मत करना, ठीक है? Okay, sure. कंफर्म? Confirm. प्रॉमिस? Promise. डन। खनक, थैंक यू सो मच, आई कॉल यू इन अ व्हाइल। सर आ जाएंगे आप यहाँ पे। खनक, ओपन मत करना, माता रानी पाप लगाएगी। सर आप यहाँ पे आएंगे। कैन वी गिव हिम अ माइक प्लीज? सर क्या नाम है आपका? Nilesh. नीलेश जी। Yeah. नीलेश जी यहाँ Can पे I बैठिए। say my niece is your fan? Why aren't you my fan? Yeah, that's true. So my next 5 minutes is to make you my fan. Yes. But thank you for your niece. Thank you for that love. Okay, जितने लोग ऑडियंस में बैठे हैं और आप दोनों भी अपना फोन निकालेंगे। मेरे फोन पे फोन आए जा रहे हैं। Give me 1 minute. Okay, नीलेश जी, हम आपके साथ कुछ बहुत इंटरेस्टिंग करने वाले हैं। आप ऑडियंस में से कुछ लोगों को चूज करेंगे। I'm just putting my phone on silent, and before that I'm just making sure. Give me 1 minute. Okay. सबने अपना फोन ले लिया? कैलकुलेटर ओपन करेंगे फोन पे। नीलेश जी, वेरी बैड थिंग टू आस्क वंस यू आर ऑन स्टेज।
बट क्या आपका वॉलेट आपके पास है? No, I got an e-wallet. You got an e-wallet. Flex ही अलग लेवल का है यार. I got an e-wallet. Okay. देखो हम जब एक गुजराती समाज के जब स्टेज पर होते हैं ना, हम ऐसे सब रईस बैठे हैं यहाँ पर, ठीक है? तो मेरे को चाहिए ऑडियंस में से कोई एक जन मेरी मदद करेगा. I want you to give me the 100 रुपए. 100 is good. शगुन. ऐसे हाथ मत ऊंचा करो, चेक करो कि आपके वॉलेट में 100 रुपए है भी या नहीं. बाद में यहाँ पे आके बोलोगे मैं जीपे कर रहा हूँ, ठीक है? क्विकली. अच्छा सर, स्वैग सर, आ जाओ सर स्टेज पर आ जाओ. आई लाइक वो चश्मा पहन के फुल स्वैग में, दबंग पर्सनालिटी. वेलकम सर. क्या नाम है आपका? नलीन खारा. नलीन जी, आप उसको फोल्ड करेंगे, पूरा फोल्ड. एक और बार फोल्ड कर दो अच्छी तरह से, उसको क्रीज में फोल्ड कर दो. एक और बार फोल्ड कर दो. नहीं, रोल नहीं, फोल्ड करेंगे उसको, ऐसे स्क्वायर बनेंगे प्रॉपर्ली से बनाएंगे कि वो इस बॉक्स में चले जाए. प्लेस इट इन बॉक्स. नलीन जी फ्रॉम हैदराबाद. ये आपकी 10 रुपए की नोट है, मैंने हाथ भी नहीं लगाया. 100 रुपए की नोट है, सॉरी. I am between Gujaratis, I can't mess up with money, I get it. So नलीन जी, आपकी 100 रुपए की नोट, मैं चाहती हूँ आप इसे संभाल के रखेंगे. Wear it around your neck. अपने गले में डाल दीजिए, संभाल के रखिए. And I will call you in a while. Till then, नीलेश जी आप यहाँ पर आ जाइए. हम ऑडियंस में से 4-5 लोगों से कुछ नंबर्स लेंगे, ठीक है? तो जो भी आपके मन में आता है आप चूज करेंगे. जिसको भी आप चूज करेंगे, आपके मन में जो नंबर आता है आप मुझे बताएंगे. सो प्लीज चूज समबडी. हाथ ऊपर कर दीजिए, इनके लिए चूज करना आसान हो जाएगा. यस सर, प्लीज गो अहेड. Yeah. So we got gentlemen in the front row there. Gentlemen in the front row here. Yeah. Sir, give me a number. Single digit, double digit, 3 digit, 4 digit, 5 digit tak it's fine. Yes, say it out loud. 12. Just 12. Okay, सब लोग कैलकुलेटर पे डालेंगे 12, 12. And we'll add this. Sir, Yeah. किसी और को लेंगे. Maybe behind also somewhere. Yeah, we got a lady here. The lady in blue. Yes, ma'am. Give me a number. 24. So we're going to add 12 plus 24. सबके कैलकुलेटर पे आना चाहिए 36. Let's take 3 more numbers, sir. Yeah, we got a gentleman there in the right here. The one with holding the phone. Yes. So, 45. So we go with 36 plus 45. Everybody's phone should say 81. Last 2 numbers, you can make the numbers a bit bigger if you want. Yeah. And we need the lady from the Goa there. Lady from Goa. I love it. I'm from Goa. I stay in Goa. Yeah. Correct me if I'm wrong. 1211. 1411. 1411. Yeah. Is that what you're saying? 1411? 14th of November? Great. 1411. How many numbers have we taken so far? 4 numbers, We right? need one more, Let's take right? one more. Let's take the 5th Yeah. one. Okay, we got a gentleman in the white shirt there. Gentleman in white shirt there. Sir, give me a number. Oh, 2 white shirts. Oh, the one without the rail yard. Yeah. Sorry, sir. Please go ahead. Yeah. 2865. Is that the number you're giving me? Everybody adds 2865. भाई सबके फोन पे आ गया है 4357. We are good? Fair? Nilesh, I want you to take this phone, close your eyes and press random numbers on the phone. Just anyone. Keep pressing. Keep pressing more. Do you want to press more? Are we good here? Yeah. Your wish? Yeah. Okay. All good. Can you say this number out loud on the mic? 724-227. सब लोग ऐड करेंगे. 724-227 is equal to 728584. Everybody unanimously, are we correct? The result is 728584. Okay, phone पे चालू रखना. 728584. Guys, Nilesh, you randomly chose people. Yeah. They gave the numbers they wanted. That's right. Ma'am right there from Goa, you gave 1411. आप दे सकते थे 1511, 1311. Even if one number would have been different, the entire calculation would have been different. Yes? Is it any way possible? Is it any way possible that I would have known the result? या मैंने उनका हर्षित बता दिया, आपको लगता है मेरे को नंबर नहीं पता होगा?
You don't trust me so far? But that's what I like to do the most, to make people believe in the impossible. Khanak, I gave you a paper way before you chose anybody from the audience. Yes. Correct? Yeah. They gave numbers, we resulted to 72, 85, 84. Yeah. There's a number written on this. Let me help you. 728584. Ladies and gentlemen. It's amazing. Amazing. Jordar Thalio. Wonderful. Round of applause for Khanak, everybody. Nilesh, thank you so much for joining me. Round of applause for Nilesh, everybody. Yeah. So you can count me as a fan now. We won one more subscriber, guys. Thank you so much. Cheers. Thank you. And I would end over here, but I'm going to leave the stage. And before I do that, do you want me to take this to the next level? I need more energy for that. अभी next level पे ऐसे आप लोग next level के होने चाहिए ना उसके लिए. Do you want me to take this to the next level? Do you want me to take this to the next level? Next level क्या हो सकता है? हाँ? नोट का नंबर. इतने ambitious नहीं होते, ठीक है? नोट का नंबर मतलब अगर मैं अभी और कुछ भी करूंगी that will be an underplay. So let's do that. Every note is unique because it has a unique serial number. No two banknotes can have the same serial number. Can I have you here? Can we give him the mic? Nalin sir, I want you right here. वो आपकी नोट है? जी. मैंने हाथ भी नहीं लगाया? नहीं. I want you to take the note in your hand and in your nicest, clearest public speaking voice, read out the serial number of the note to everybody. Superb. Superb. Amazing. Really. Not believing. I'm not believing this. 728584. Ladies and gentlemen. Superb. Hats off. Hats off. Hats off. Thank you so much, sir. Thank you for joining me on stage. Round of applause. हैदराबाद आना है. हैदराबाद आना है सर. आ ही रही हूँ मैं 2 हफ्ते में आ रही हूँ. Round of applause for Nalin sir, everybody. And thank you so much. લવલી જસ્ટ જોરદાર તાળીઓ સુહાની માટે થઈ જાય. एक जादूनी प्राचीन कला, ये कला बहुत ही पुरानी है. 2700 BC देदी से लेकर डेविड कॉपरफील्ड तक इस कला में बहुत से लोग माहिर हैं. वी आर प्राउड दैट वी हैव प्राउड गुजराती सुहानी शाह हु इज जस्ट अमेजिंग, mesmerizing audience. Wonderful. Thank you so much. Thank you everybody. That's it. Thank you, ladies and gentlemen. જોરદાર તાળીઓ ફરી એના માટે એક amazing, mesmerizing session માટે. Over to Chirag. આભાર આપ બંનેનો અને સુહાની બી ઓન ધ સ્ટેજ. યુવાધનની ગુજરાતની ચર્ચા ચોક્કસ છે અને ત્યારે આ ગુજરાતનું યુવાધન દેશ વિદેશમાં ખ્યાતિ પ્રાપ્ત કરી રહ્યું છે. આપણા સૌના માટે ગર્વની વાત છે. જી બિલકુલ સાચી વાત છે ચિરાગભાઈ. અને આજે સુહાની શાહ જેવા એક યંગ અને ડાયનેમિક એક વ્યક્તિત્વ કે જેણે હમણાં જ આપણે કહ્યું એમ કે 5 વર્ષની નાની ઉંમરે એક ઇલ્યુઝન જાદુ જોયો અને પછી અભ્યાસ છોડી અને પોતાની કેરિયર બનાવી. તો એનું સ્વાગત કરવા માટે ટીમ આઈના અને TV9માંથી એક એવા જ યંગ ડાયનેમિક વ્યક્તિત્વને હું નિમંત્રણ આપવા જઈ રહ્યો છું. યુવા વ્યક્તિત્વ અને એનું સન્માન સ્વાગત યુવા વ્યક્તિત્વ દ્વારા જ. આઈ વુડ લાઈક ટુ રિક્વેસ્ટ હર્ષિલ નાયકને હું સહર્ષ વિનંતી કરું કે તે મંચ પર આવે અને સુહાની શાહનું પુષ્પગુચ્છથી આટલા આ સરસ મજાના પરફોર્મન્સ માટે સ્વાગત કરે. તુષારભાઈ, જ્યારે યંગ અચીવર્સની વાત નીકળી છે ત્યારે આપણી વચ્ચે બેઠેલા મંત્રીને કેમ ભૂલાય, હર્ષ સંઘવીને પણ સ્ટેજ પર આવવા માટે નિમંત્રણ આપીશ. હર્ષભાઈ આપ આવો અને આપની ઉપસ્થિતિમાં આ યુવા ગુજરાત યુવા ધનને ચોક્કસ બિરદાવો. હર્ષભાઈનું સ્વાગત કરવા માટે આમંત્રિત કરીશ અમિતભાઈ ત્રિપાઠી, CRO ઓફ TV9. અમિતભાઈ આપ આવો અને હર્ષભાઈનું સ્વાગત કરો.
તાળીઓના ગડગડાટ સાથે આ રાજ્યનું યુવા ધન છે. આપે સુહાનીને પણ માણી અને આ એક યુવા મંત્રી આપણા સૌના દિલોમાં વસેલા. માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એક એવું યુવા વ્યક્તિત્વ કે જે ગૃહ વિભાગ, રમતગમત અને યુવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ અને એમાં જ્યારે પણ અમે એમને માનનીય મંત્રીશ્રી તરીકે જોઈએ કે સીધા તેઓ જે તે ભાગ લેનારા સાથે કનેક્ટ થતા હોય છે ને એટલે જ એમની લોકપ્રિયતા પણ છે. તો એક આવા યુવાન વ્યક્તિત્વ એમને આજે TV9 અને આઈનાના આ કાર્યક્રમમાં આવકારીએ છીએ. અને ચિરાગભાઈ આગળના કાર્યક્રમમાં તાળીઓના ગડગડાટ આ યુવા ધન ગુજરાતનું યુવા મંત્રી. અને હર્ષભાઈને વિનંતી પણ કરીશ કે આપ પ્રવાસી ગુજરાતી પર્વ નિમિત્તે પધાર્યા છો તો આ પ્રસંગે આપ પણ આપનું ઉદ્બોધન કરો અને અહીંયા ઉપસ્થિત તમામને એક નવી ઉર્જા, નવી પ્રેરણા પૂરી પાડો. હર્ષભાઈ સંઘવી. TV9 ગ્રુપ અને આઈના દ્વારા આયોજિત પ્રવાસી ગુજરાતી પર્વ 2022માં દુનિયાભરમાંથી પધારેલા સૌ એનઆરજી અને એનઆરઆઈ ભાઈઓ બહેનોને હું આપણી સૌની ગુજરાતની ધરતી પર આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપણી સૌની વચ્ચે આ કાર્યક્રમમાં છેલ્લા 2 દિવસથી ઉપસ્થિત અમારા માર્ગદર્શક અને જેમને અનેક પુસ્તકો લખી છે અને ખૂબ સિનિયર જર્નલિસ્ટ એવા આદરણીય શ્રી હેમંત શર્માજી, TV9 ગુજરાતના એડિટર શ્રી કલ્પક કેકરેજી, પ્રફુલભાઈ નાયક, નિલેશભાઈ શાહ, દિલીપભાઈ પારેખ, મારા મિત્ર વિકાસભાઈ અને અહીં ઉપસ્થિત દુનિયાભરમાંથી પધારેલા સૌ મહેમાનોનું ફરી એકવાર હું અહીંયા સ્વાગત કરું છું. હમણાં તમે ખૂબ ઉત્સાહમાં હતા, સુહાની શાહનો શો જોઈ રહ્યા હતા અને પછી એક નેતા જરા માઇક પર આવે ત્યારે સામે બેઠેલા સૌ લોકોના મનમાં એક પ્રશ્ન જરૂરથી હોય કે આવ્યા તો છે પણ જશે ક્યારે. પરંતુ હવે આપણા દેશનું એ પોલિટિકલ કલ્ચર બદલાઈ રહ્યું છે. હું આપ સૌને એટલા માટે કહી રહ્યો છું કારણ કે એ લાંબી લાંબી સ્પીચો અને સામનેવાળા બેઠેલા લોકોને ઊંઘ ના આવે ત્યાર તક માઇક નહીં છોડવાનું એ કલ્ચર આપણા દેશમાંથી જતું રહ્યું છે. આજે ખાસ કરીને ગુજરાત સરકાર વતી હું આપ સૌને અહીંયા આભાર માનવા આવ્યો છું કે છેલ્લા અનેક વર્ષોથી ગુજરાતના સૌ એનઆરઆઈ એનઆરજી ભાઈ બહેનો દ્વારા ગુજરાતના વિવિધ ગામોમાં જે પ્રકારે વિકાસના કામોમાં નાના મોટા અનેક પ્રશ્નોમાં તમારા સૌનું જે યોગદાન રહ્યું છે એ ગુજરાતના વિકાસનું સૌથી મોટું કારણ બન્યું છે. દક્ષિણ ગુજરાતના, મધ્ય ગુજરાતના, ઉત્તર ગુજરાતના, સૌરાષ્ટ્રના અનેક ગામડાઓ એવા હશે કે જે ગામડાઓમાં ગુજરાત સરકાર જોડે ગુજરાતના સૌ એનઆરઆઈ એનઆરજી ભાઈઓએ એ ગામડાઓમાં સ્કૂલ બનાવવાનું કામ હોય, ગામડાઓમાં નાની મોટી ક્લિનિકનું, હોસ્પિટલનું કામ હોય, ગામડાઓના રોડ રસ્તાનું કામ હોય, આવા તમામ વિકાસના કાર્યોમાં એનઆરઆઈઓનો સૌથી વધારે યોગદાન રહ્યો છે. એ તમારું યોગદાન ગુજરાતના નાગરિકો ક્યારેય નહીં ભૂલી શકે. હું રાજ્યના એનઆરજી મિનિસ્ટર તરીકે તમારી વિવિધ ફરિયાદો મને હંમેશા મળતી હોય છે. એમાંની સૌથી મોટી ફરિયાદ, અમદાવાદ એરપોર્ટથી ઉતરો
અને આનંદ જિલ્લા તક જતા હો, સુરત જિલ્લા તક જતા હો, તમે ઉત્તર ગુજરાતમાં જતા હો, ત્યારે નાના મોટા પોલીસ દ્વારા જે અગવડ થતી હોય છે ને એ અગવડના કારણે નાની મોટી તકલીફો અનેકવાર એનઆરઆઈ ભાઈઓને પડતી હોય છે. એના અનેક મેલની રજૂઆત મને મળી છે. છેલ્લા 3 મહિનાથી આ બાબતે અમે લોકોએ ખૂબ ગંભીરતાપૂર્વક કામગીરી કરીને કોઈ બી પ્રકારની તકલીફ એનઆરઆઈ ભાઈઓને ના પડે તે માટેની વ્યવસ્થાઓ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. અને હું આપને વિશ્વાસ અપાવું છું કે ધીરે ધીરે આ ફરિયાદ તમને ક્યારેય નહીં મળે એ પ્રકારની પરિસ્થિતિ આપણે ઊભી કરીએ છીએ. આજે એક ભારતીય તરીકે આપને સૌને ગૌરવ થાય એ પ્રકારે છેલ્લા 20 વર્ષમાં 2002 થી લઈને 2022 સુધીની ગુજરાતની આ સંઘર્ષની અને સાહસની યાત્રામાં તમારા સૌનો સહયોગ બી હંમેશા ગુજરાતને મળતો આવ્યો છે. એમ કહેવાય છે કે મોદી સાહેબે અને અમિતભાઈએ જે સંઘર્ષની યાત્રા આપણા ગુજરાતના વિકાસ માટે જે સાહસ કર્યું એ સાહસની યાત્રામાં સૌથી વધારે યોગદાન જો ગુજરાતીઓનો હોય તો એનઆરજીનો બી યોગદાન એટલો જ મોટો રહ્યો છે. દરેક ચૂંટણીઓમાં, દરેક સંઘર્ષમાં એનઆરઆઈ એનઆરજી હંમેશા ગુજરાતની પડખે ઊભું રહેવામાં ક્યારેય ચૂક્યા નથી. એ બદલ બી હું એક ગુજરાતી તરીકે આપ સૌને અભિનંદન અને આભાર માન્યું છું. આપણો સૌનો આભાર એટલે બી માનવો પડે કે કોરોના કાળ હોય, પછી ગુજરાતની કોઈ બી નાની મોટી બીજી તકલીફો આવી હોય, કોરોના કાળમાં સૌથી વધારે મદદ એનઆરઆઈ એનઆરજી તરીકે ઓક્સિજનની હોય કે બીજી દવાઓની હોય કે બીજી કોઈ બી તકલીફો હોય, હંમેશા તમારા સૌનો સહયોગ અમને લોકોને મળતો આવ્યો છે. એટલા માટે બી રાજ્ય સરકાર વતી તમારા લોકોનો આભાર અને અભિનંદન માનું છું. આજે TV9 ગુજરાતી, TV9 ભારતવર્ષ અને આઈના આ ત્રણેય સંસ્થાઓને ગુજરાતના સૌ નાગરિકો વતે હું અભિનંદન આપું છું. આપે કોરોના કાળ પછી ફરી એકવાર આટલી મોટી સંખ્યામાં એનઆરઆઈઓને ભારતમાં અને ખાસ કરીને ગુજરાતની ધરતી પર પહેલી વાર કદાચ આટલી મોટી સંખ્યામાં ગુજરાતી ભાઈઓ ભેગા થયા હશે. અને આજની આ બેઠકમાં આ 2 દિવસના આ કાર્યક્રમ થકી મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં ગુજરાતના વિવિધ પ્રજાલક્ષી કામોમાં આપ સૌ લોકોનો સહયોગ મળશે. કાલે આદરણીય અમિતભાઈ આપ સૌ માટે હેમંત શર્માજીએ ખાસ એમને નિમંત્રણ આપેલું હતું અને ખાસ કરીને હું અમિતભાઈનો આભાર માનું છું. અનેક કાર્યક્રમો રીશેડ્યુલ કરીને તમારા સૌના માનમાં, તમારા સૌના સન્માન માટે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ કાલે ખાસ અમદાવાદ આવેલા હતા આપ સૌને મળવા માટે. આપ સૌ જોડે ભોજન કરીને આપ સૌના મનમાં અનેક જે પ્રશ્નો હતા એ પ્રશ્નના નિરાકરણ બી એમને અનેક એમના પોતાના વિચારો જોડે રજૂ કરેલા હતા. મને વિશ્વાસ છે કે આ 2 દિવસમાં ગુજરાત અને ગુજરાતની વાતોથી તમે સૌ લોકો ફરી એકવાર ગુજરાતમાં નવી એનર્જી પૂરવા માટે તમે ખૂબ દૂર દૂરથી સૌ લોકો પધારેલા છો. તમારા સૌ લોકોનો ફરી એકવાર હું સ્વાગત બી કરું છું અને આપ સૌ લોકોનો આભાર બી માનું છું. હું આપને એટલો જ વિશ્વાસ અપાવું છું કે નવા ભારતની જે કલ્પના આદરણીય મોદી સાહેબે કરેલી, તમારા સૌનો 2014માં જે મહત્વનો સહયોગ મળેલો અને આ નવા ભારતની જે કલ્પના અને જે સપનું તમે સૌએ જોયેલું હતું એ સાકાર થતું છે. હું વર્ષો પહેલા જાપાન ગયેલો હતો અને એ જાપાનની અંદર બુલેટ ટ્રેન જોયેલી હતી. મારા મનની અંદર બી એક સપનું હતું કે મારા દેશમાં બી આ પ્રકારની ટ્રેનો દોડશે. એ સપનાથી સવાયું સપનું સાકાર કર્યું મોદી સાહેબે. બુલેટ ટ્રેન તો આવી જ રહી છે, પરંતુ હવે તમે આજની જ આ ટ્રીપ દરમિયાન જો સ્ટેશન પર જશો તો વંદે આપને જોવા મળશે. વંદે ભારત ટ્રેન બુલેટ ટ્રેનની બરોબરીમાં નહીં, પરંતુ એનાથી થોડીક જ ઓછી સ્પીડમાં બોમ્બેથી ગાંધીનગર દોડતી થઈ ગઈ છે. અને એ વંદે ભારત ટ્રેન એ આપણા દેશની ધરતી પર બની છે. એ માટેનું સન્માન અને એ માટેનું ગર્વ આપ સૌ ગુજરાતીઓને જરૂરથી હશે એવું માનું છું. આપણા ગુજરાતમાં ભલે આઈફોન કંપની તમારી અમેરિકાની હશે, પરંતુ એ આઈફોનના અનેક પાર્ટ
તમારી જ અમેરિકાની કંપનીને તમારા જ ગુજરાતની ધરતી પરથી બનીને અનેક પાર્ટ આજે એક્સપોર્ટ થવા માંડ્યા. એ આપણું ગુજરાત આજે એ પરિસ્થિતિ પર આવ્યું છે. આપણા દેશમાં ખાસ કરીને તમે સૌ લોકો અગર 18-19 તારીખ તક અહીંયા હો તો ડિફેન્સ એક્સપો જરૂરથી જોવા માટે પધારજો. તમને સૌને ગૌરવ થશે કે તમે જે ધરતી પર જન્મ લીધો છે એ ગુજરાતની ધરતીએ એક એવા પુરુષ આપ્યા કે જેને દેશની વિઝન, દેશની દિશા બદલી. ડિફેન્સ એક્સપોમાં મેડ ઇન ઇન્ડિયાના ડિફેન્સ ઇક્વિપમેન્ટ જોઈને મને 100% વિશ્વાસ છે કે તમને ગૌરવ થશે કે આપણી ધરતીએ, આપણી માટીએ એક એવું વ્યક્તિ આપ્યું. ભૂતકાળની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ આપ્યા, મહાત્મા ગાંધી આપ્યા અને હવે નરેન્દ્રભાઈ મોદી આપ્યા, જેમને આ દેશને બદલવાની એક અદ્ભુત રીતે કાર્ય કર્યું છે. અને મને વિશ્વાસ છે કે આપ સૌ લોકો ડિફેન્સ એક્સપો જોવા જશો. આપણી આ અમદાવાદની ધરતી, જે અમદાવાદનું રિવરફ્રન્ટ જોવા માટે દુનિયાભરના લોકો આવે છે અને એ રિવરફ્રન્ટ પર આ ડિફેન્સ એક્સપોનો એક મહત્વનો શો છે. હું પ્રફુલભાઈને વિનંતી કરું છું કે આપણા જેટલા બી મહેમાનો છે એમનું લિસ્ટ અમને જરૂરથી મોકલજો. હું એ લોકોના નિમંત્રણ કાર્ડ આપને જરૂરથી મોકલીશ. ડિફેન્સ એક્સપોના આ કાર્યક્રમ જોઈને તમને 100% ભારતીય હોવાનું ગૌરવ થશે. એ પ્રકારનો આ શો છે. આપ સૌ લોકો જરૂરથી પધારજો. હમણાં જ ગુજરાતમાં નવરાત્રી પૂર્ણ થઈ છે. ગુજરાતમાં તો નવરાત્રી પૂર્ણ થઈ, પરંતુ ગુજરાતની અંદર નવરાત્રીમાં આ વખતે કલાકાર ના મળે એ પ્રકારની પરિસ્થિતિ તમે અમેરિકા, યુકે, ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડમાં એ પ્રકારની પરિસ્થિતિ ઊભી કરી છે કે ગરબા અહીંયાથી વધારે તમે ત્યાં રમવા માંડ્યા છો. અમારે ત્યાં કલાકાર બચ્યા જ નથી, બધાને તમે જ બોલાવી લો છો. એટલે આવતા વર્ષે હું આપને વિનંતી કરું છું કે નવરાત્રીના સમયે નહીં પણ કાર્યક્રમ આમ તેમ રાખીને એ રીતે સેટ કરજો કે કલાકાર બેઉ બાજુ મળે. કારણ કે તમે બધા તો, અમે તો ગુજરાતી છે, તમે બધા સવાયા ગુજરાતી થઈ ગયા છો. અને જોઈએ તો દર શનિ રવિ યુરોપનો એક બી દેશ બાકી નહીં હશે, ઓસ્ટ્રેલિયાનું કોઈ શહેર બાકી નહીં હશે, અમેરિકાનું કોઈ રિજન બાકી નહીં હશે કે જ્યાં દર શનિ રવિ હમણાં આ મહિનાની અંદર ગરબાના કાર્યક્રમ ના થાય. અને એ ગરબાના કાર્યક્રમ તમે બધા તો એ રીતે કરો છો કે અમે લોકો બી વિચારમાં આવી ગયા કે આ ઇન્ડિયામાં થઈ રહ્યા છે કે અમેરિકામાં થઈ રહ્યા છે. એ પ્રકારના ગરબાઓ તમે લોકો આયોજન કરો છો, એ બદલ બી તમને અભિનંદન. આપણી ગુજરાતની સંસ્કૃતિ દેશભરમાં તો છોડો, તમે વિદેશો સુધી પહોંચાડી છે. એ માટે અમને સૌ ગુજરાતીઓને તમારી ઉપર ગૌરવ છે. તમે સૌ લોકોએ એક પછી એક મહત્વની સફળતા મેળવી છે અને એ સફળતા મેળવીને તમે આ ગુજરાતની ધરતીને વિદેશની ધરતી પર ગૌરવ અપાવ્યું છે. એ બદલ હું આપને અભિનંદન આપું છું. ફરીથી એકવાર આપ સૌને વિનંતી કરું છું કે આ જ પ્રકારના કાર્યક્રમો દર વર્ષે TV9 દ્વારા આયોજિત થાય અને એના કારણે ક્યાંક ને ક્યાંક ગુજરાતની ધરતીએ જે એકથી વધીને અનેક લોકોને જે જન્મ આપ્યો છે, ગુજરાતની ધરતી એ જે સન્માન અને માન આપ્યું છે, આ ગુજરાતીઓ જે આજે વિદેશમાં ગયા છે એ ગુજરાતની ધરતી જોડે જોડાઈને રહે આજીવન, એ માટે આ પ્રકારના કાર્યક્રમો ખૂબ મહત્વના છે. TV9ને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે ચેનલે માત્ર પ્રજાનો પ્રશ્ન નથી ઉઠાવ્યો, પરંતુ આ ચેનલના માધ્યમથી આપણી ધરતીને આપણા લોકો જોડે જોડી રાખવા માટેનો જે પ્રયત્ન કર્યો છે એ બદલ ચેનલને અભિનંદન આપવો પડે. કારણ કે આ TRPની રમતમાં, TRPની લડાઈમાં આ સમય નીકાળીને આ વિચારો જોડે જે ધરતીએ જે રાજ્યને TV9ને બહુ માન સન્માન આપ્યું છે, એ TV9ને ફરી એકવાર રાજ્ય માટે ના ધરતી માટે કંઈક કર્યું છે. એ બદલ હું આખી ટીમને એમને અભિનંદન આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું. ફરી એકવાર આપ સૌ લોકોને ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ અ લોટ. આભાર હર્ષભાઈ. હર્ષભાઈ 2 મિનિટ આપની વધારે લઈશ, આપ સ્ટેજ પર જ રહો, કેમ કે તમારા હાથે સન્માન પામવું પણ એ પણ એક મોટી વાત છે. 2 મહાનુભાવોને આમંત્રિત કરીશ, આપ સેન્ટર સ્ટેજ આવી જાઓ. કેની દેસાઈ, પ્રમુખ FIA ને આમંત્રિત કરીશ, સ્ટેજ પર આવે અને હર્ષભાઈના હાથે સન્માન સ્વીકાર કરે. અને માલવ સંઘવી, યંગ ટેકનોક્રેટ, જેમણે સ્માર્ટ પ્રોસ્થેટિક સોકેટ ઇન્વેન્ટ કર્યું, તેવા માલવભાઈ સંઘવીને પણ આમંત્રણ આપીશ કે આપ આવો અને હર્ષભાઈના હસ્તે સન્માન ગ્રહણ કરો. ખૂબ ખૂબ તાળીઓથી સ્વાગત. કેની દેસાઈ એ બિઝનેસમેન છે યુએસના
અને ગુજરાતી સમાજમાં ખાસું યોગદાન તે આપી રહ્યા છે. તેમના યોગદાનને અત્યારે સન્માનવાનો અવસર અમને મળ્યો છે. અમે પણ ખૂબ ખૂબ આભારી છીએ. અને માલવભાઈ સંઘવી, યંગ ટેકનોક્રેટ. અનેક ગુજરાતીઓ આવી રીતે જ દેશ વિદેશમાં ગુજરાતનું નામ રોશન કરી રહ્યા છે. અને આપણામાં કહેવત છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. આ એ ગુજરાતીઓ છે કે જેમની આસપાસ તેમણે નવું જ ગુજરાત ઊભું કર્યું છે. ગુજરાતીપણાને તેમણે સાચવીને ગુજરાતનો વારસો આગળ ધપાવ્યો છે. મેની કોંગ્રેચ્યુલેશન કેનીભાઈ. માલવભાઈ સંઘવીને આમંત્રિત કરીશ. માલવભાઈ આપ આવો અને સન્માન ગ્રહણ કરો. માલવભાઈ સંઘવી યંગ ટેકનોક્રેટ છે. વર્લ્ડ ફર્સ્ટ સ્માર્ટ પ્રોસ્થેટિક સોકેટ તેમણે ક્રિએટ કર્યું હતું. કોંગ્રેચ્યુલેશન માલવભાઈ. હર્ષભાઈ આપનો પણ અંગે ખાસ વિશેષ આભાર. Thank you so much. થેન્ક યુ હર્ષભાઈ સંઘવી. TV9 અને આઈના આ બંને આપનો સહૃદયતાપૂર્વક આભાર માને છે. And now we are going towards a session વોઇસ ઓફ ગુજરાત ઓન ગ્લોબલ સ્ટેજ. આપણે જાણીએ છીએ કે ગુજરાત અને ગુજરાતીઓનો અવાજ સમગ્ર વિશ્વમાં પાંચમા પૂછાય એવો થઈ ગયો છે હવે. વોઇસ ઓફ ગુજરાત ઓન ગ્લોબલ સ્ટેજ. ફર્સ્ટ ઓફ ઓલ આઈ વુડ લાઇક ટુ રિક્વેસ્ટ મિસ્ટર આદિત્ય રાજ કૌલ, the moderator of this conversation. Please come over to the stage, Mr. Aditya Raj Kaul. Then after, I'm going to call Mr. Jordi Mackey. I would like to request Mr. Jordi Mackey, a National Chair, Australia-India Business Council and former leader of the opposition in the New South Wales. As we know, Australia and Gujarat, we have good relationship since last long decades. Welcome, Jordi Mackey. And then I would like to request Mr. Peter Cook. Mr. Peter Cook, Deputy High Commissioner, UK. Please come out to the stage. So now we will heard some words, Voice of Gujarat on global stage, and mic is over to Aditya Raj. Thank you. Thank you very much. Ladies and gentlemen, have you ever imagined a news app that gives you an OTT-like experience? Storytelling in the news space that is so immersive that you would not want to switch off. Can you imagine news videos which are neither clickbait nor screaming and shouting at you from television sets? Well, stop imagining and start streaming now. Yes, TV9 Network is proud to announce launch of India's first OTT video magazine, News 9+. The app is available on Android and iOS devices all across the globe, so go ahead and download it now. Experience news in all new avatar. News 9+ is your window to the world and the world's window. So I had to make this sales pitch before beginning this interesting and a very colorful, panel that we have today. Jody and Peter, we Aditya? are very happy to have you. Aditya, sorry to interrupt for please. a second. Yeah. હું મંચ પર બોલાવા માંગીશ રતીમ દાસજીને અને સાથે જ હું એમ બોલાવા માંગીશ વિક્રમજીને કે જેઓ ઉપર આવે અને મહાનુભાવોનું સ્વાગત કરે, તેમને સન્માન કરે.
જોરદાર તાળીઓ. Thank you so much. Thank you very much, Shivani. And before we begin this chat, let me begin with Peter. You already an honorary Gujarati out here. We were briefly chatting, and not just words and the language. I think you have picked up the way the Gujaratis react to certain situations as well. I can totally see that. But let me begin by asking you briefly about your experience here. It's almost 4 years that you've been here. You're an honorary citizen already of Gujarat. But what's your experience been like? Gujaratis are known for their enterprise. They're known for their leadership. They're known for actually driving business, not just in Gujarat, but all across the globe. Is it true for the Gujarati diaspora in UK as well? Thank you very much. And let me say to everyone, good afternoon. Kem Cho. I hope people are having a wonderful conference. Thank you for inviting me to join. I should confess a little bit that I'm actually also a bit of an Anglo-Indian because I was born in Kolkata in India. And so coming to Gujarat 4 years ago was a bit of a homecoming in many respects. I grew up in India. I spent the first 7 years of my life in India. And so coming back to India and coming back to Ahmedabad was, I think, a homecoming for me. So it felt very natural. It felt very comfortable to be rejoining what was my original family, if you like. And so my experience has been very much a pleasant one and a happy one because of that background and that history. But I think you're right. What I discovered was a huge surprise. A huge surprise because I think some of the misunderstandings about India and about Gujarat, about it being a poor country, a low-tech economy where there were challenges about poverty, there were challenges about social structures. I think that has been, that was very clear to me, none of that is now true. That may have been in the past, but now we have a much more modern, a much more vibrant, a very good word, a very vibrant India, a very vibrant Gujarat. And I think we see the example that India is now leading in so many respects. I think in UK, the contribution that the diaspora has made has been part of that journey to achieve a much more modern, a much more reformed, a much more dynamic economy, a dynamic society. And I think we can see evidence of that in UK. We can see evidence of what Prime Minister Modi calls the living bridge, where the two societies work together so well. And so I think we know that Gujarat is the land of the entrepreneur. We can see that in very strong examples here in India and in Gujarat. We look at Mr. Adani, for example, our lovely sponsor, and we notice how high he has risen in the table of the richest men in the world. An example of entrepreneurship. You could not find a better example. But I also looked to the UK. I also looked at the kind of contribution that Gujaratis have made in the UK. And I found out that one of our leading supermarkets, Asda, is owned by two brothers who originally come from Gujarat, the Issa brothers. And so we can see the example of Gujarati entrepreneurship now making real progress in places like the UK and in the US and in Australia. And that's a sign that this is inbred, it's in the DNA of a Gujarati to be an entrepreneur, to be a business person, to look for how we can grow their business, grow their prosperity. And that's a fantastic thing. It's internationally recognized now. Well, one can certainly see how, deeply you understand the society and the connection between Gujaratis and UK. But taking it to Jody now, and Jody certainly needs no introduction.
she has been the former leader of opposition in New South Wales. She is the current chair of the Australian Indian Business Council. Let me again ask you about the Gujarati community, down in Australia. I personally remember, I had traveled to Brisbane and Sydney and a few other places with the Prime Minister Modi in 2014 to cover the G20. And my warm experience that remained with me was the local Gujarati community in Australia that was so warm, that was so affectionate. And, they almost took care of me like their family members. Has it been the same with you? What kind of relations that you have developed over the years with overall Indian diaspora, but particularly the Gujarati community there? Yeah, it's really interesting. Firstly, thank you so much for involving Australia in this wonderful event, because I'm here with a delegation from Australia who are proud Gujarati Australians. And I have been very fortunate in my job as a Member of Parliament, and I retired from that recently, that I had a strong relationship with our Indian Australian community. But I think you described it as the living bridge, and Prime Minister Modi has been very, very firm on that. I think it's only in the last couple of years that Australia realize the importance of that, because we know that our Gujarati community in Australia understands the language, the culture. You spoke about their entrepreneurship, but they're ambitious, and I'm fortunate that they're good friends with me, and I've got so many of them that guide me and certainly give me advice as the National Chair of the Australia-India Business Council about what we should be doing as a business council as well. So we're hoping, by the way, that Prime Minister Modi comes to Australia next year. So we would love you to come along as well. And we promise that we will give you another warm welcome. But I just think right now the India-Australia relationship has never been stronger. Australia was the first country to acknowledge India's independence 75 years ago. We've been friends for 75 years, but I think now with the signing of the Free Trade Agreement this year, we are best friends. And next week I'm hosting an event for Minister Nitin Gadkari. We've had Minister Jai Shankar has been with us this week, his second visit. So we're seeing a huge focus on Australia, and I do want to acknowledge Gautam Adani as well, because he has made a very big investment in Australia, and we're very fortunate to have Adani there. Jyoti, if I can take this forward, and you mentioned External Affairs Minister Jai Shankar's visit. Yesterday we had Meenakshi Lekhi, Deputy External Affairs Minister here. And as you all know, the free trade agreement between India and Australia was signed earlier. And of course, Prime Minister Narendra Modi's focus has been on Australia to a great extent. In his tenure, we've seen a great closeness between both these countries. So how do you see the trade ties really increasing day by day in the current scenario? Yeah, I think that the world is noticing the focus that Prime Minister Modi has on Australia. And as I said, we are now best friends, and it's been such a heartening and welcoming initiative, I think, by Prime Minister Modi and our government to make sure that we have those closer bilateral relationship. But the free trade agreement was really, I think, it sort of kicked it off. It's been 10 years since we've been trying to get that free trade agreement. So we're very fortunate that that is the first stage of that is now in place. We've got the CECA negotiations underway, but the ECTA, which is the first stage of the free trade agreement, that should be ratified by our parliament late November. But, if you look at the India-Australia relationship, as I said, it's never been stronger. It's about 25 billion in two-way trade. When we had Minister Piyush Goyal over, he wants it to be 50 billion. So there's a real ambition by both countries to make this work. But I think that what makes this work even more than just the environment that the government is establishing is those people-to-people relationships. We talk about business having to lead here, but that is actually about people. It's about the relationships that people have. And our Gujarati community are, as I said, so connected into Gujarat still. And, we've seen so much foreign investment coming into this state, and Gujarat is really leading the way. So we're so thankful. And you mentioned Prime Minister Modi, but one of the first acts of our new Prime Minister, Anthony Albanese, was to meet with Prime Minister Modi
That was as part of the Quad as well. So we're seeing it from a foreign policy, defence perspective, but underpinning that is the bilateral trade relationship, which is built on people-to-people relationships. So, I acknowledge our Gujarati Australian community who hopefully are watching your television network today, and we thank you for broadcasting this as well, because it's so important we're acknowledging our Gujarati community around the globe and the role that they play. Well, Jody, you have been pushing for trade and investments, like nobody else in Australia, India ties. I want to come to the strategic aspects of the relationship as well. But before that, I'll come to Peter. Peter, India and UK have had great ties on education, on science and technology, on innovation. I myself was reading about the visits that, experts and analysts took up to IIT Gandhinagar and several other institutes as well. So, of course, much more can happen in future, but where are we at present, and what has been your experience like in these sectors? Thank you. This is a really important area of our partnership, of our relationship. Can you hear okay? Yeah. It's a really important part of our relationship and our future partnership moving forward. We have made a number of important steps in the last couple of years to build that up. We had the good fortune to have our Prime Minister visit Gujarat back in April. Our previous Prime Minister, Mr. Boris Johnson, came here. And it was a strong feature of his particular visit to talk about how we could unlock the potential of a stronger science and technology partnership with India. And I think we can look at key examples of where that has been really positive. The Covishield vaccine was a development, a UK-India partnership to produce this vaccine in the kind of scale that was required to tackle the COVID pandemic. A perfect example of where two countries come together and solve a global challenge so that we can try and protect our society, protect our citizens against this awful disease. I think that's probably the most obvious example. But we're also, I think, very keen to see what else we can do. Edinburgh University, you were mentioning education, has now opened a campus here in Gujarat with Gujarat Biotechnology Research Centre. The Gujarat Biotechnology University is the name. And it brings both UK experts and Gujarati experts together to look at the challenges of biotechnology. And to try and produce groundbreaking research, world-leading research that can be applied and used. We know that in Gujarat we have such a strong pharmaceutical sector. Big pharma is really powerful here. It's a fantastic, I think, idea to have a pharmaceutical, a biotechnology center of excellence here in Gujarat. We also have plans for, we have this week happening again in Gandhinagar, the Defence Expo. And our companies, we have 25 companies coming from UK, and they are very keen to work with Indian companies, Gujarati companies, on the security technologies, the challenges we face externally. We heard Mr. C.R. Patel describe a little bit of the challenges of the future that India has to try and now protect itself against. And so I think we can recognize that there is a huge interest, a huge commitment to work together to solve some of these problems. So in science, in technology, in new climate change, we were very keen to see how new technologies for electric vehicles, for better solar power, better wind power, using hydrogen as a new fuel for our cars. All of these could be fantastic opportunities for partnership, not just with the UK, with Australia, with other allies and other partners. We recognize, I think, the opportunity of doing this with India as a partner is a fantastic one, and that's really my job. Can you tell that there's a lot of competition here? Absolutely. In the relationship between India and Australia and India and the UK? We can work together. I'm sure we can work together. But Peter, on a lighter note, am I allowed to ask political questions? Go ahead. Because there are people out here who are following UK politics very closely, Yep. and they're reading BBC and other news sources, and they're reading how there's still a political turmoil underway, and many expect that Rishi Sunak could well be the next Prime Minister.
That they are certainly talking about it in the UK. I'm afraid I don't have any special secrets to share. But you're not allowed to talk about it, eh? I don't have anything to share anyway, so it's not something that I can give you much more insight on. It is obviously a difficult period. They're going through, I think, quite a tricky time. The challenges of the energy markets, the challenges of the war in Ukraine are creating a lot of turmoil, and that is spilling over into politics and spilling over into our economic relations. And I think that's a difficult thing for us to manage. The good news, I think, is that the relationship with India is rising above most of that. And all our political parties agree that our partnership with India, our partnership with our other allies, in the post-Brexit UK, that we are reconnecting and very ambitious to build stronger partnerships with allies around the world. Jody, if I can take it a little deeper into the strategic ties, we've seen quite a geopolitical turmoil of late. Peter, of course, mentioned the Russia-Ukraine war, and you've seen, China's tension with its neighbors in the last few years, and the most recent tension at the Taiwan Straits as well. How does Quad play a significant role when we talk about China's, kind of a hegemony in this region? And is Quad trying to keep China under check? Well, I think the Quad is really important, and as I said, we're hoping that Prime Minister Modi is in Australia next year as part of the Quad. But the Quad, of course, is a quadrilateral security arrangement between Australia, Japan, the US and India. And I think having India within that quadrilateral security arrangement is critical, because China was and is still a major trading partner of Australia, quite obviously, particularly in the resources sector. But we're also know that we have to be able to diversify, and we have to be able to look to other countries as strong partners, and that's where India comes in. I think, you're seeing that from a foreign policy perspective, from a defence perspective, but I think you're also then seeing that underpinned the trade relationship. So I think you've got all of it happening at once, which is obviously incredibly important in, as I said, that bilateral relationship. But I think in Australia, people are really thrilled that we've got this stronger relationship with India. You have to remember that our Indian Australian community is the fastest growing diaspora. Australia is hugely multicultural, but it's the fastest growing diaspora, and number 3. There are more than 700,000 those Indian Australians, and we've got about 60,000 of those that are Gujarati speakers. That doesn't mean that that's 60,000 Gujaratis, but it is people who identify as speaking the Gujarati language. So, it is so important for us, and I keep coming back to this. I mean, Peter has spoken about this, I will keep talking about, is this living bridge. And Prime Minister Modi, I think, realised it before anyone else, the importance of that. And I think that, this conference, and I want to acknowledge Sunil and Praful Nayak, who's played such an important role in bringing everyone together. I mean, we're a long way from North America, we're a long way from the UK, but Australia has been included in this, and we're so thankful for that. And so is our Gujarati community. They're really excited that this is on, they're really excited that we're here represented, and they're excited about the potential here. Gujarat has so much to offer. This is actually my first visit to Ahmedabad, but it certainly won't be my last, I can tell you that, because, and we have a huge presence here, but it's a relationship that it's not transactional anymore. It's a relationship that's built on a warm and genuine friendship, and that is led by our Gujarati community. Well, I like how you put it. It's not transactional anymore, and that's how it should be. One final question to Peter, and this is again about Prime Minister Narendra Modi's vision of self-reliant India, Atmanirbhar Bharat, and of course, how does UK really play a role in this? And you've seen the Defence Expo that's underway right now, the kind of scale under which it is underway. Of course, we have had defense ties with US, with Russia, and several others, but on self-reliant India and several such schemes, when we talk about trade and bilateral ties between India and UK, how does UK play a more
of a contributor here? Thank you. A really important question, and I'm delighted to say that when British Prime Minister Boris Johnson was here, he spoke with Prime Minister Modi on this very subject and declared very easily, very quickly, that we wanted to be a partner in how India goes about making more in India. And so the Made in India program, the Atmanirbhar Bharat, is exactly the kind of program that we would like to be involved in. We'd like to be partners. And the UK is very keen to come to India with technology, with new research, with science and innovation, and work with Gujarati entrepreneurs to try and develop the solutions for tomorrow. Whether it's in financial services, whether we're talking about climate change and climate science, whether we're talking about advanced engineering, space research, security interests. All of these areas are hugely important for our future. And we think that working with India, making in India, but a partnership where UK and India can work together on new technologies, on innovation, on science, working in research parks together, is exactly the right way forward. We're very proud of that, very keen to do more. So actually we're excited. We are invested in the success of India for the future. And Judy, would we see you in a much more bigger role when it comes to India-Australia ties? I'm not putting the exact terms here, but certainly. Oh, look, my future is in supporting the India-Australia relationship. It was something I was very strong on when I was the leader of the opposition and a member of parliament, and it's something that I believe deeply in. It's heartfelt. But there was a comment made yesterday, and I think it really sums up how the world sees India. So there was dependent India, independent India, now it's dependable India. And I think that's how the world sees India. It's certainly how Australia sees India. Well, on that note, such a pleasure. Thank you very much, both to Peter and Jodie, for joining us here all the way from UK and Australia. Thank you. And representing both their countries and bringing a change, certainly, to the ties to a notch higher. Thank you so much. Thank you. Thanks, everyone. Thank you. All of you, I would like to stay for a few minutes here. Thank you. It would be our pleasure if you stay there for 2-3 minutes. First of all, I would like to request Judy Mackey. I would like to request Judy Mackey to felicitate Dr. Dharmika Mistry, a young scientist, on behalf of INA and TV9. Please come out to the stage, Dr. Dharmika Mistry. Dharmika Mistry ने विनंती करिए कि તે મંચ પર આવે અને આજના આપણા અતિથિ જીડી મેકી પાસેથી તે સન્માન અને ભેટ સ્વીકાર કરે. Dharmika is a young scientist, and then I would like to request our second guest to felicitate Dr. Sunil Vyas, President of United Indian Association of Australia. Dr. Sunil Vyas, representing India and Australia. Dhanyavad. Thank you. Big thank you to all of you. Thank you. Thank you, sir. અને હવે જે સેશનનો આરંભ થવા જઈ રહ્યો છે, યંગ એચીવર્સ રીડિફાઇનિંગ ગુજરાત. યંગ એચીવર્સ છે એ ગુજરાતને કેવી રીતે જુએ છે? ગઈકાલે જ આપણે ફિલ્મની સેશન હતી, એમાં વાત કરતા હતા કે એક જમાનામાં ગુજરાતી ફિલ્મો અમુક જ પ્રકારની બનતી હતી અને હવે અર્બન મૂવી જે આવી રહી છે એમાં આપણું ગુજરાત, નવું ગુજરાત આવી રહ્યું છે. ઇવન અહીંયા આપણે ગેલેરીમાં જઈને બહાર જોઈએ
તો પણ થોડા વર્ષો પહેલાંનું અમદાવાદ જે અમે જોયું છે, તમે જોયું છે, અને ગેલેરીમાંથી બહાર આજનું અમદાવાદ છે એ પણ નવું અમદાવાદ છે. તો આ જે નવીનતા છે એની વાત યંગ એચીવર્સ પાસેથી આપણે સાંભળવી છે, અને એના મોડરેટર તરીકે હું વિનંતી કરી રહ્યો છું અમારા સાથી મિત્રો શ્રી ચિરાગ અને ચિરાગ શાહ અને વિરલ રાજ, આ બંનેને, કે તેઓ અહીં આવે અને અતિથિઓને પણ આવકારે અને આખો કાર્યક્રમ તેઓ સંભાળે. વિરલ અને ચિરાગ. આજના જે મહેમાનો છે એમને પણ વિનંતી કરું. મુંજાલ શાહ, ડાયરેક્ટર પારસ ડિફેન્સ એન્ડ સ્પેસ ટેકનોલોજી લિમિટેડ. મુંજાલજી, આપ મંચ પર પધારશો. નિલેશ મકવાણા, ઓથર, પબ્લિક ઇન્ટરેસ્ટ એન્ડ ટેકનોલોજીસ્ટ એન્ડ સોશિયલ ઇનોવેટર. શ્રી નિલેશ મકવાણાને મંચ પર પધારવા માટે વિનંતી છે. અને યંગેસ્ટ પ્રેસિડેન્ટ FIA USA શ્રી અંકુર વૈદ્ય. અંકુર વૈદ્ય લગભગ આપણી વચ્ચે નથી, એટલે એ બે ગેસ્ટ છે. ઓકે, થેન્ક યુ. ઓવર ટુ વિરલ અને ચિરાગ. થેન્ક યુ. તો પ્રવાસી ગુજરાતી પર્વ 2022 જોવાઈ રહ્યું છે ત્યારે હંમેશા ચર્ચા રહેતી હોય છે કે આપણું ગુજરાતી યુવા ધન એ ગુજરાતમાં, દેશમાં અને વિદેશોમાં કેટલું કાઠું કાઢી રહ્યું છે. આપણે આ 1.5 દિવસ થયો અત્યારે, આ દિવસમાં જોયું છે કે અનેક એવા નવા ચહેરા, અનેક એવા નવા ઉદ્યોગપતિઓ જે આપણને કદાચ ખબર જ નથી કે વિદેશમાં તે ડંકો વગાડી રહ્યા છે. એવા ઉદ્યોગપતિઓને મળવાનું થયું, એવા લોકોને મળવાનું થયું જેમણે ખરેખર ગુજરાતની ધરાનું નામ આખા જગમાં રોશન કર્યું છે. આવા જ બે યંગ, વધુ બે આપણે વચ્ચે ઉપસ્થિત છે. મુંજાલભાઈ શાહ ડિફેન્સમાં ખાસા નિષ્ણાત છે અને ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે નિલેશભાઈ મકવાણા. તો એમની સાથે જાણવાનો પ્રયત્ન કરીશું કે એમની ધરતી પર બેઠા બેઠા ગુજરાતને કેવી રીતે જુએ છે અને એમની ધરતી પર એ જે ડેવલપ થયા છે એમાં એમને કેટલા પડકારોનો સામનો કરવો પડ્યો છે. નિલેશભાઈ, સૌથી પહેલાં આપને સવાલ. થેન્ક યુ ચિરાગ. આપે કહ્યું એમ કે બે યંગ અચીવર્સ છે ને, ચિરાગ એમ કહેવાય છે કે અચીવર્સ એ દીવડાના પ્રકાશ જેવા હોય છે. પ્રકાશ પોતાનું ઇન્ટ્રોડક્શન નથી આપતું, એનું અજવાળું જ એનું ઇન્ટ્રોડક્શન છે. એમ અચીવર્સ પોતાની જાત વિશે કંઈ ન કહે, પણ એમની ઉપલબ્ધિઓ જ એમનું ઇન્ટ્રોડક્શન છે. આપણી વચ્ચે જે મુંજાલભાઈ છે, હી ઇઝ MD ઓફ પારસ ડિફેન્સ. એક યુનિક અને સ્ટ્રોંગ ડિફેન્સ પ્રપોઝિશન્સ દેશ માટે તૈયાર કરવાની જે અત્યારે સરકારની, હમણાં તો એક ડિફેન્સ એક્સપો પણ છે અમદાવાદમાં, ત્યારે પારસભાઈ એમાં બહુ યુવા વયે આવા અગત્યના કોઈ પણ દેશ માટે જેને કહેવાય ડિફેન્સ પ્રપોઝિશન્સ એમાં કાર્યરત છે. આપણે એકવાર જોરદાર તાળીઓથી એમને આવકારી લઈએ. અને સાથે સાથે નિલેશ મકવાણા છે જે નવી ટેકનોલોજીના, અને ખાસ કરીને તેઓ CEO છે ગ્લોબલ એવોર્ડ વિનિંગ ટેકનોલોજી કંપની ઇલ્યુમિનસ સોલ્યુશન્સના. નિલેશભાઈ અને એની સમગ્ર ટીમ ખૂબ જ પેશનેટલી ડિજિટલ ઇન્ક્લુઝન અને એડવર્સિટીને માટે કામ કરી રહ્યા છે. ત્યારે એમને બંનેને એક સવાલ કોમન પૂછીએ. કોઈ પણ ક્ષેત્રમાં યુવાન આવે ત્યારે નવા વિચાર સાથે આવે. અ યંગ પર્સન કમ્સ વિથ ગ્રેટ આઈડિયા એન્ડ બિગ ડ્રીમ્સ ઓલવેઝ. તો એમાં ચેલેન્જીસ કઈ કઈ હોય? વિલ સેમ આન્સર 1 to 1. નિલેશભાઈ પહેલા. Do you want me to go first? Yeah. Well, when the young people starts any new venture or startup or ideas, it reminds me of Mahatma Gandhi's quote that નિલેશભાઈ, ગઈકાલે ફરિયાદ ચોક્કસ હતી કે સેશનમાં તમે થોડું ગુજરાતી રાખો તો મજા પડશે ઓડિયન્સને સાંભળવામાં. ગુજરાતી આપણે ગાંધીજીનો કોટ યાદ આવે છે કે પહેલાં તમે કોઈ નવી બિઝનેસ કે કોઈ બી વેન્ચર ચાલુ કરો કે કોઈ આઈડિયા, તો લોકો તમને પહેલાં ઓપોઝ કરશે અને પછી તમને કદાચ તમારી વાતને સાંભળશે અને પછી તમને જોઈન કરશે અને પછી તમને તમારીને ફોલો કરશે. તો હંમેશા પહેલાં જે છે એ ક્યારે બી કોઈ બી નવી ચીજ શરૂ કરશો તો મુશ્કેલ આવશે અને તમને એટલું જલ્દી સપોર્ટ નહીં મળે. તો મહાત્મા ગાંધીજીનો કોટ છે કે ભાઈ બી પરસિસ્ટન્ટ, અને પરસિસ્ટન્ટનું જે છે ઇઝ નેસેસરી. તો આઈ થિંક ગુજરાતમાંથી જ્યારે છોકરાઓ બહાર નીકળે છે અને ભણવા જાય છે વિદેશમાં અને ત્યાં જઈને કામ કરવાની જગ્યાએ અગર બિઝનેસ બી ચાલુ કરે તો ઘણા સક્સેસફુલ થાય છે. પણ ઘણા લોકો ખાલી જોબ પર ધ્યાન આપે છે પણ બિઝનેસ પર નહીં. અને મેં બિઝનેસ પર ધ્યાન આપ્યું એઝ અ સ્ટુડન્ટ બનીને.
ગુજરાતી, બરાબર. અને ત્યાં પછી જઈને આપણે ગુજરાતની વેલ્યુ અને ગુજરાતના જે લીડર છે એમની જે કોટ્સ છે, જેવા ગાંધીજી છે, સરદારજી છે, એ બધાના કોટ્સને આપણે એક પ્રાઉડ ફીલ કરીને એમને ફોલો કરીને એ વેલ્યુઝ લઈને આપણે ત્યાં સક્સેસ થઈ શકીએ છીએ. તો ગુજરાતીઓને લુક બેક કરે આપણા સ્ટેટની અંદર તો ઘણું જોવા મળે છે કે જેનાથી આપણે પ્રેરણા લઈને આપણે વિદેશમાં બી સક્સેસ થઈ શકીએ. પારકી ધરતી પરના પડકારો એ ચોક્કસ હોય જ છે. લેંગ્વેજથી માંડીને ત્યાંના પોલિસીસથી માંડીને તમામ જાતના પડકારો દરેક કોઈ પણ વ્યક્તિ જતું હોય છે ત્યાં એને પડતા હોય છે. આ પડકારોમાંથી ઉગરવાનું જે સાહસ છે એ કેવી રીતે ડેવલપ થઈ શક્યું, અથવા પડકાર કયા કયા આવ્યા શરૂઆતમાં એ કરીએ. પડકાર challenges, right. Well, the challenges, of course, is you miss your food, for example, you miss your home country, you are not in your આપણું પોતાનું એન્વાયરમેન્ટ નથી અને લેંગ્વેજ આપણી નથી ત્યાં, બરાબર છે. તો એ બધા કોમન ચેલેન્જીસ હોય, પણ એનાથી મોટું ચેલેન્જ જે છે એ કોન્ફિડન્સનું છે કે વિદેશમાં જઈને આપણે એવું કેવું કોન્ફિડન્સ લાવી શકીએ કે આપણે વગર ડર કરીને આપણે એક મોટું સપનું જોઈએ અને સપનુંને સાકાર કરવા માટે મહેનત કરીએ અને ત્યાંથી લોકલ સપોર્ટ આપણે લઈએ ગવર્મેન્ટ સાથેથી. એ જે કોન્ફિડન્સ જે છે એ ક્યારેક ચેલેન્જિંગ હોય, કેમ કે આપણે જ્યારે કોઈ નવી કન્ટ્રીમાં જઈએ તો ઘણા વ્હાઇટ લોકોને જોઈએ, ઘણા બધા લોકોને, અને આપણું ઘર નથી, આપણું સર્કલ નથી, આપણા રિલેટિવ્સ નથી, તો આપણે એકલા હોય તો ત્યાં આગળ તમારે બિઝનેસ ચાલુ એક ડર જેવું બી લાગે, બરાબર છે. પણ એને અગર આપણે છોડી દઈએ જોઈએ કે આપણા ગુજરાતીઓ આખી દુનિયા છે બધી જગ્યાએ, અને તમે કોઈ બી જગ્યાએ બિઝનેસ ચાલુ કરો તમને ખબર છે કોઈને બી ગુજરાતી તમારી સાથે તમને મળી જશે. તો એ એક વિશ્વાસ રાખીને આપણે કોઈ બી દુનિયામાં જઈએ તો આપણે બિઝનેસ કોઈ બી જગ્યાએ ચાલુ કરી શકીએ છીએ. વાહ, એક બહુ સરસ વાત એમને કહી કે એમની સામે મોટો પડકાર એમનું સ્થાન બનાવવાનો હતો. વિદેશની ધરતીમાં એક વ્યક્તિએ પોતાની જગ્યા બનાવવી એ ચેલેન્જ હતી, પણ ભારત દેશમાં રહીને મુંજાલભાઈ જે કામ કરે છે એમાં નવા વિચારને જગ્યા અપાવવાની હતી. તો એ ચેલેન્જ તમે કઈ રીતે ફેસ કરી? સો આજનું યુથ ડાયનામિક, બેક્ડ બાય ટેકનોલોજી, અગ્રેશન, want to do something in life, want to show the people. તો આજનું યુથને જે છે રેઝિસ્ટન્સ કમ્સ ફ્રોમ ધી અર્લિયર જનરેશન. ઓકે, એ જનરેશન કે આપણે સ્લો એન્ડ સ્ટડી આપણા બેઝિક્સને સેટ કરીએ પછી આપણે આગળ વધીએ સ્ટેપ બાય સ્ટેપ. બધા યુથ આજનું જે છે વોન્ટ્સ ટુ somewhat maybe make it faster. Okay. Basics ne je che 50% કરીને then wants to go to the next level. So aa je che big resistance, yes, because the earlier generation has the great way of putting basics in place and પછી આપણે આગળ વધીએ step by step, and the youth wants to go a bit faster. Right. So this resistance is always there, and if there is a blessing or there is a hand holding of a person from the earlier generation, then એ જે છે મિક્સ એન્ડ મેચ કરીને પ્રોબેબલી કમ્સ આઉટ એટ અ બેટર પ્રોડક્ટ. બિલકુલ, બહુ સરસ વાત કરી કરી એમને. થોડી ચોક્કસ વાત કરી રહ્યા છે ત્યારે ખાસ નિલેશભાઈ આપને પૂછવાનું કે વિદેશની ધરતી પર રહેતા રહેતા ગુજરાતીપણું એ સાચવવું કેટલું અઘરું પડી રહ્યું છે અને તમારામાં આ ગુજરાતીપણું કેટલું સચવાયેલું છે? વેલ, શું છે ગુજરાતીપણું એ હજુ હું ડિસ્કવર કરું છું, બરાબર છે, કે વોટ ઇઝ ટુ બી રિયલ ગુજરાતી. એ આપણું ગુજરાત જે છે એ ભોજન છે કે ભાઈ એ આપણો વ્યવહાર છે કે આપણી મહેમાનગતિ છે કે ભાઈ આપણા કપડાં છે કે આપણી રોજ સવારે હનુમાન ચાલીસા એન્ડ ગાયત્રી ચાલીસાનો મંત્ર છે કે ભાઈ એ એક બિઝનેસના જે ટાઇકૂન બધા મોટા મોટા અને લીડર બનેલા છે એમને યાદ રાખીને એમના ફૂટસ્ટેપ પર ચાલવું. શું છે ગુજરાતી એ હજુ બી ડિસ્કવરી છે. તો આઈ થિંક તમારા ઘરમાં ગુજરાતી કલ્ચર જોવા મળે ખરું કે વિદેશના રંગે રંગાઈ ગયા છો બધા? હા, બિલકુલ બિલકુલ. આઈ થિંક ગરબા ગમે છે, ગરબા ગાવ છો? બિલકુલ. ગુજરાતી ફૂડ ઇનફેક્ટ જે ગુજરાતીઓ જે મેં મળ્યું છે, હું 54 કન્ટ્રીમાં ફર્યો છું, મેં ગુજરાતીઓ જે 80s માં 60s માં 70s માં મોરેશિયસ ગયા કે યુકે કે ઓસ્ટ્રેલિયા, એ બધા લોકો એટલા ટ્રેડિશનલ છે અને એટલું સાચી રીતે બધા ફોલો કરે છે જે આપણે અહીંયા ગુજરાતમાં પાછા આવીએ તો જોઈએ કે ડાયલ્યુટેડ થઈ ગયા છે, પ્રોગ્રેસ થઈ ગયા છે. મોટી વાત એમણે કરી. એમના સવાલનો જવાબ જે એમને શોધે છે મને મળી ગયો છે. તમે જે શોધો છો ને કે ગુજરાતીપણું ભોજનમાં છે કે આપણા કલ્ચરમાં છે, પણ તમે જ્યાં પહોંચ્યા છો ને, હું કહું એ ગુજરાતીપણું ક્યાં છે? ગુજરાતી
એ કોઈ નાઉન છે જ નહીં, એક મિજાજનું નામ છે ગુજરાતી હોવું હોય, અને તમારામાં એ મિજાજ છે. દેટ ઇઝ રિયલ. બિલકુલ બિલકુલ, હાજી હાજી. તો આપણે એક ગુજરાતી છે ને જે કે ને કે ભાઈ ગમે ત્યાં જાય છે, કાલે બી ઘણા લોકોએ વાત કીધી કે એ એમનો ડંકો લગાડી દે છે, એમનું નામ કોરી દે છે, એક જ ગુજરાતી ઇનફ છે. તો આપણે ત્યાં દેશમાં જઈને ગાંધીજીનું ઓસ્ટ્રેલિયામાં આપણે એક્ઝિબિશન કરાવ્યું, ત્યાં આપણે ગુજરાતી ખાવાનું જે છે એ આપણે ઇન્ટ્રોડ્યુસ કર્યું. વાકા સ્ટેડિયમમાં અત્યારના ક્રિકેટ મેચ ચાલે છે, તો હું T20 વર્લ્ડ કપ ચેમ્પિયન બનાવેલો છે મને. તો આપણે આપણું ગુજરાતીપણું જ હંમેશા થોડું થોડું છિડકતા રહીએ છીએ જ્યાં બી હોય જઈએ ત્યારે. હા, એક ટ્રુ ગુજરાતી સ્પિરિટ છે. મુંજાલભાઈ, તમે ગુજરાતીમાં કમ્ફર્ટેબલ છો જવાબ આપવા? તો હવેનો જવાબ મારે ગુજરાતીમાં જોઈએ છે કે અત્યારના સમયમાં તમે જે પણ કાર્ય કરી રહ્યા છો ને જ્યાં પહોંચ્યા છો, એમ કહેવાય કે કોઈ પણ એચિવમેન્ટ તમને બંનેને આમ તો લાગુ પડે, પણ સવાલ તમને છે એ બહુ યુવા ઉંમરે તમે જો પ્રાપ્ત કરી લો જ્યાં પહોંચવું છે ત્યાં, તો એક સેચ્યુરેશન આવે કે એનાથી આગળ શું. તો તમને એવું લાગે છે કે તમારે જ્યાં પહોંચ્યું હતું ત્યાં પહોંચી ગયા કે હજુ બાકી છે? તો બાકી છે એના માટેનો શું વિચાર છે? એક તો પહેલાં ક્યારે પ્લાન નહોતું કર્યું, આવું વિશ બી નહોતું કર્યું કે આપણે આ પ્લેટફોર્મ મળશે એટ વર્ક, જે આપણે મળ્યું. સો વી કન્સિડર ઇટ એઝ અ બ્લેસિંગ. રાઈટ. બટ ઘણું બધું જે છે સ્પેશિયલી ડિફેન્સ સેક્ટર, ડિફેન્સ એન્ડ સ્પેસ સેક્ટરમાં અ લોટ ઇન ધ મેકિંગ. ઘણું બધું પોસિબિલિટી ઓફ ગોઈંગ forward integration, lot of different technologies upgrading very fast, and also need of the hour, and also geopolitical reasons India needs to always scale up. So there is no saturation. In fact, this is just the start. નીલેશભાઈ, હવે વિદેશી ધરતી પર તમે છો, ડેવલપ ચોક્કસ કરી રહ્યા છો. સવાલ એ વાતનો છે કે ગુજરાતની સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, એ હંમેશા પ્રવાસી ભારતીયોને, પ્રવાસી ગુજરાતીઓને પ્રોત્સાહિત કરતી હોય છે. ત્યારે વિદેશની ધરતી પર આખું સામ્રાજ્ય ઊભું કરવું, ત્યાંની પોલિસી મેકર સાથે વાતચીત કરવી, કેટલો પડકાર હોય છે, અથવા કેટલો સપોર્ટ કેન્દ્ર તરફથી અથવા તો આપણી ધરતી તરફથી મળી રહ્યો છે? ઇન્ડિયાની આપણી સરકાર સ્ટેટ, હા, તો 2015માં હું અહીંયા વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં આવેલો હતો, અને ત્યાં મેં ગાંધીજીનું એક્ઝિબિશન જોયું હતું, મહાત્મા ઇન મી, ગાંધીનગરમાં. તો મારા એક્ઝિબિશનને ત્યાં ઓસ્ટ્રેલિયા લઈ જવું હતું, અને આઈ સ્પોક ટુ આનંદીબેન પટેલ, ચીફ મિનિસ્ટર એટ ધ સ્ટેજ, અને ત્યાંથી કન્વર્સેશન થઈ. પછી હાઈ કમિશનમાં ત્યાં આપણે ઓસ્ટ્રેલિયામાં વાત થઈ, અને ત્યાંથી ઇન્ડિયન કાઉન્સિલેટમાં પર્થમાં વાત થઈ, અને પછી સેન્ટ્રલ દિલ્હીમાં ICCRમાં કનેક્શન મળ્યું, અને આર્ટવર્ક જે હતું એ કન્ટેનરમાં પેક કરીને આપણને ત્યાં ઓસ્ટ્રેલિયા મોકલાવ્યું. અને પછી અમે લોકોએ એક્ઝિબિશનને ત્યાં ડિસ્પ્લે કર્યું પબ્લિક સ્પેસ પર, અને 250,000 ઓડિયન્સ ત્યાં અટેન્ડ કીધું. તો એ પહેલું ઓસ્ટ્રેલિયાનું એક્ઝિબિશન હતું મહાત્મા ગાંધી ઉપર, જે આપણે અહીંયાથી ગુજરાતમાં જોયું, અને સેન્ટ્રલ ગવર્મેન્ટની હેલ્પ લઈને આપણે ત્યાં ડિસ્પ્લે કર્યું. અને આ પહેલું એક્ઝિબિશન હતું જે મોદી સરકાર આવ્યા પછી ઇન્ટરનેશનલ લેવલ પર થયું, બોર્ડરલેસ ગાંધી પ્રેઝન્સ મહાત્મા ઇન મી. તો મારા વાઇફ અને અમે લોકોએ બોર્ડરલેસ ગાંધી ઓર્ગેનાઇઝેશન શરૂ કીધી અને સ્ટાર્ટ કીધી, અને એ ગાંધીજીનું એક્ઝિબિશન કર્યા પછી આજે હર વર્ષે 2 ઓક્ટોબરના ગાંધી જયંતિ મનાય છે ઓસ્ટ્રેલિયાની અંદર. ક્યા વાત હે. તો આ સ્ટેટ ગવર્મેન્ટ, સેન્ટ્રલ ગવર્મેન્ટની હેલ્પ અને ઇન્ડિયન કાઉન્સિલેટની હેલ્પથી આ બધું કામ થયું. પણ હવે આનો સવાલ પાછો પહેલાં જવાથી કે ગુજરાતીપણું શું છે, તો આપણે આ ગાંધીજીને ઓસ્ટ્રેલિયા લાવ્યા અને એમનું એક્ઝિબિશન કરાવ્યું, અને એમની જે મેસેજ પીસ, ઇક્વાલિટી, નોન વાયલન્સને આપણે હજુ સ્પ્રેડ કરીએ છીએ. તો એક ગુજરાતી જે છે પોતાનું દેશનો મેસેજ હંમેશા સ્પ્રેડ કરતા રહેતા હોય છે. તમારી વાતોમાં ગાંધીજીનો ઉલ્લેખ ચોક્કસ વારંવાર થઈ રહ્યો છે. સફળતાની ચાવી જો કોઈ પૂછે તો કઈ હોઈ શકે આપના મતે? માતા પિતાના આશીર્વાદ અને એમનો પ્રેમ. અને મને ઘણા લોકો કહે કે તમારો કોચ કોણ છે, કે તમારા ગુરુ કોણ છે? ભાઈ, માતા પિતા એ જ જે તમને શીખવાડ્યું, એમને તમને જે શિક્ષણ આપ્યા અને વેલ્યુઝ આપી. અને મારા ફાધર હમણાં આવીને ગયા ઓસ્ટ્રેલિયા, ને ત્યાંના પ્રીમિયર સાથે એમની સ્વાગત કરાવ્યું, અને એમના પ્રેસિડેન્ટના પાર્લામેન્ટ એમનું સ્વાગત કીધું. તો હમણાં પેલો ક્વેશ્ચન એ હતો તમારો કે ભાઈ સક્સેસ વોટ ઇઝ સક્સેસ લુક્સ લાઈક, હે? તો જ્યારે તમારા ફાધર આવે ગુજરાતી, અને ત્યાંના પ્રીમિયર એમની સ્વાગત કરે, અને એમને હાર પહેરાવે અને સાલ પહેરાવે, એને સ્વાગત, એ સક્સેસ મને લાગ્યું. બિઝનેસ તો ઠીક છે, નામ ઠીક છે, અવોર્ડ ઠીક છે, પણ જ્યારે તમારા પોતાના ફાધર આવ્યા અને એમનું ત્યાંની ગવર્મેન્ટ એમની રિસ્પેક્ટ આપી અને એને વેલકમ કીધું, તો એ મારા માટે સક્સેસ લાગ્યું. તો આઈ થિંક આપણે ઓસ્ટ્રેલિયાની અંદર
જઈને બી એ જે વેલ્યુઝ છે અને જે માતા પિતાના જે આશીર્વાદ છે જે આપણે ગુજરાતમાંથી શીખેલા છે એ રીતે આપણે જીવન જીએ છીએ તો વધારે સક્સેસ મળે છે ત્યાં. તો ત્યાં જઈને બદલવાનું નથી પણ અહીંયાના જે શીખેલા છે એ જ બધું તે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. વાહ, ધ વેલ્યુઝ જાળવી રાખી અને આગળ જવાની વાત કરો છો તમે. તમને એક સવાલ છે મારો. એમને જેમ કહ્યું એમ કે માતા પિતાના આશીર્વાદ, ગાંધીજીના કોટ પર એમને કામ કર્યું, પણ તમને તમારી સક્સેસ માટે એક વાક્યમાં કંઈ ડિફાઇન કરવાનું કહીએ તો થોડા શબ્દો એ કયા હોઈ શકે? મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત. વાહ, મેક ઇન ઇન્ડિયા, આત્મનિર્ભર ભારત. આ નોટ સાથે આપણે અંત તરફ જઈએ. એક એક સવાલ પૂછીએ બંનેને. ભવિષ્યના પ્લાનિંગ વિશે થોડીક 2032માં આવું આઈના આયોજિત પ્રવાસી પર્વ હોય એમાં તમે ક્યાં જોવો છો તમને? બંનેને સવાલ. શરૂઆત તમારાથી. શરૂઆત મુંજાલભાઈથી કરીએ. આપણે તો આપણું સેક્ટર ફર્સ્ટ. બિલકુલ. ડ્રીમ ઓફ બિકમિંગ એક્સપોર્ટ કન્ટ્રી ઇન આર્મ્સ, ડિફેન્સમાં. Right now we are an import country, being a top exporter, drone hub for the world, okay, at India, and India being one of the top manufacturing country for the world. વાહ, क्या बात है. what a wonderful dream. Yes, શું ક્વેશ્ચન ફરી રિપીટ કરશું? આજથી 10 વર્ષ પછી તમે ક્યાં જોવો છો તમારી જાતને એઝ અ હોલ, અને ભારત ક્યાં હોઈ શકે? અચ્છા, અને એમાં તમે શું હો? વેલ, આઈ થિંક આપણે આ જે ઇન્ડિયા જે મોદી સરકારમાં આગળ વધે છે અને એટ્રેક્ટ કરે છે એનઆરઆઈને પાછળ, આઈ થિંક ઇટ્સ ઇમ્પોસિબલ ટુ સ્ટે અવે. અને જે પ્રમાણે બધો પ્રેમ મળે છે, અહીંયા સપોર્ટ મળે છે, અને ગુજરાતીઓનું જે વેલકમ થાય છે એનઆરઆઈનું 10 વર્ષમાં એ આપણું જે બિઝનેસ જે છે એ પાછા હોમકમિંગ, ટ્રુલી હોમકમિંગ એ છે કે ખાલી ફેસ્ટિવલમાં આવવું કે શોપિંગ કરીને જવું એ નથી. જ્યારે આવીને પાછા વધારે જોડાય અને B2B એક્ટિવિટીઝ થાય, કલ્ચરલ એક્ટિવિટીઝ થાય, તો આઈ થિંક આ બધું સ્ટાર્ટ થયું છે અને આના ઉપરથી ચાલતું રહેશે હજુ ઘણું. તો આઈ સી કે હું મોર એન્ડ મોર ઇન્વોલ્વ છું પાછું બેક હોમ ગુજરાતમાં. અને 10 વર્ષમાં આપણે અહીંયા ઘણું બધું સારું કરીએ છીએ, ઘણા લોકોને આપણે મદદ કરીએ છીએ. અહીંયાના જે યંગ લોકો છે એ જે ઓસ્ટ્રેલિયા આવે છે એ લોકોને આપણે હેલ્પ કરીએ છીએ, આપણા ગુજરાતીઓને. તો એ ચાલતું રહેશે કામ. બિલકુલ એ ચાલુ થઈ ગયું છે, પણ મને લાગે છે વધારે યંગ જનરેશન તરીકે પણ તમે ગુજરાતના યુવાધન માટે ચોક્કસ પ્રેરણા સમાન છો. અને વિશ યુ બેસ્ટ ઓફ લક ફોર ફ્યુચર ઓલ્સો, કે તમારા જે સપનાઓ છે તે સાકાર થાય, ન માત્ર સાકાર થાય પરંતુ ગુજરાતના યુવાધનને પણ તમે એમાં ઇન્વોલ્વ કરો અને આપના જે વિકાસની જે ગતિ છે, વિકાસનું જે પથ છે એના પર અવિરત આપ ચાલા કરો. આ બંનેનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ સો મચ ફોર બીંગ વિથ અસ. થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ, ધન્યવાદ. બંને અતિથિઓ આજના વક્તાઓ હતા, એમનો પણ આભાર માનીએ છીએ. અને મુંજાલ શાહ અને નિલેશ મકવાણા અને બંને સાથી મિત્રોએ જ્યાં વાત અટકાવી હતી, એટલે કે તમે જ્યાં વાતને વિરામ આપ્યો ત્યાંથી હું આગળ લઈ અને હવે આગળની વાત માંડું. વિરલ અને ચિરાગભાઈએ આપને પૂછ્યું હતું કે 5-10 વર્ષ પછી તમે ક્યાં હશો એમ. કદાચ 5-10 વર્ષ પછીની વાતની બદલે હવે જો તમે અમને પૂછો કે હવે તમે 1 મિનિટ પછી ક્યાં હશો, તો જેટલા લોકોને હજી ભોજન બાકી છે એ બધા જ લોકો ભોજન ખંડમાં હશે. એટલે આપણે અહીં હવે લંચનો વિરામ લઈ રહ્યા છીએ. એક આપણે છૂટા પડીએ પહેલા નિલેશભાઈ, તમારું બુક રેડી છે ને? ઓકે ઓકે, અત્યારની સૂચના હતી. એમ કે છે પછી કરો, પછી પરફોર્મન્સ હશે, ટાઈમ કરી લે. હા, રેડી છે બુક? ક્યાં છે? હા, અહીંયા છે. સુનિલભાઈને બોલાવીએ. સુનિલભાઈ નાયક. એક વચ્ચે કાર્યક્રમ ઉપક્રમ છે. હું સુનિલભાઈ નાયકને સાદર વિનંતી કરું મંચ પર આવવા માટે. નિલેશભાઈની લાગણી છે કે નિલેશભાઈ મકવાણાનું એક પુસ્તક છે અને એનું વિમોચન તેઓ આ તબક્કે આપના વરદ હસ્તે કરવા માંગે છે. પ્રેસિડેન્ટ શ્રી સુનિલભાઈ નાયક અને મંચ પરના જે અન્ય અતિથિઓ છે, બંને એન્કર છે, એમની ઉપસ્થિતિમાં શ્રી સુનિલભાઈના વરદ હસ્તે નિલેશ મકવાણા દ્વારા લિખિત આ પુસ્તકનું વિમોચન સંપન્ન થશે. જેમના વિચારોને આપે સાંભળ્યા, જેમની
જે વિચારધારા, જેમના પર આશીર્વાદ ઉદ્યોગ જગત અને ફરીથી ગુજરાતમાં આવવાની જેમની તત્પરતા છે, એવા નિલેશ મકવાણા દ્વારા લિખિત આ પુસ્તકનું વિમોચન થઈ રહ્યું છે. આપણે એને તાળીઓથી વધાવીએ અને એના સાક્ષી બનીએ. એક લેખક સર્જક નિલેશ મકવાણા દ્વારા લિખિત આ પુસ્તકનું વિમોચન આયનાના પ્રેસિડેન્ટ શ્રી સુનિલભાઈ નાયકના હસ્તે. હલો, પુસ્તકનું નામ બહુ સરસ છે, ટર્મિનલ 4, એન એન્ટરપ્રિનર્સ જર્ની ફ્રોમ બાઇસિકલ ટુ બિઝનેસ ક્લાસ. Bicycle the business class ની journey. All the best for this wonderful book. Thank you. And the title itself says it's a wonderful. ભવિષ્યના બહુ બધા લોકો માટે આ બાયસિકલ થી બિઝનેસ ક્લાસની પુસ્તકની સફર છે એ પ્રેરક બનશે. અહીં એકાદ કલાકનો આપણે વિરામ લઈએ છીએ અને ભોજન પછીના કાલખંડમાં આપણે અનેકવિધ કાર્યક્રમો છે. એનો ઓપનિંગ જ બહુ જ ધમાકેદાર એક મલ્ટીમીડિયા શો સાથે કરવા જઈ રહ્યા છે. અમે આપને જાણ કરીએ કે બીજા સેશનમાં બરાબર આપણે અડધી પોણી કલાકમાં મળીશું અને એક મલ્ટીમીડિયા શો જેમાં ડાન્સ છે, ડ્રામા છે, મ્યુઝિક છે અને બહુ બધા 90 જેટલા કલાકારો જોડાયેલા છે. તો ત્યારે મળીશું. ધન્યવાદ. થોડા સમયના વિરામ બાદ TV9 અને આયનાનો આ ઉપક્રમ પ્રવાસી ગુજરાતી પર્વ 2022 બીજો દિવસ. અમે થોડી ક્ષણો માટે વિરામ લઈએ છીએ. થેન્ક યુ.